मुच्यते एते विमोह यत्येष ज्ञानमावृत्य देहिनम्। ઇન્દ્રિયો મન તથા બુદ્ધિ એ આ કામના નિવાસ સ્થાન છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. तस्मात्त्वमिन्द्रियाण्यादौ नियम्य भरतर्षभ पाप्मानं प्रजहीयेनं ज्ञानविज्ञाननाशनम्। માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરી પાપના આ મહાન પ્રતીક કામનું દમન કર અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ કર. इन्द्रियाणि पराण्याहुरिन्द्रियेभ्य परं मनः मनसस्तु परा बुद्धिर्यो बुद्धि परतस्तु सः। કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે. મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતમ છે. બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે અને તે આત્મા એટલે કે બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠકર છે. एवं बुद्धि परं बुद्ध्वा संस्तभ्यात्मानमात्मना जहि शत्रु महाबाहो कामरूपं दुरासदम्। એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાને ભૌતિક ઇન્દ્રિયો મન તથા બુદ્ધિથી પર જાણીને અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. ओम तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्म विद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुन संवादे कर्मयोगो नाम तृतीयोऽध्यायः। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण हरे कृष्ण माताजी। हरे कृष्ण अल्पा माताजी। हरे कृष्ण सरोज माताजी। थैंक यू सो मच। मारो वॉइस क्लियर छे नया माताजी? हरे कृष्ण। तमारे मने को होस्ट बनावा पड़शे। हरे कृष्ण प्रभुजी होस्ट ज बनावुं छुं। हाँ यस प्लीज। हाँ तमारे आजे ओके यस प्लीज थैंक यू। ओके तमे रेकॉर्डिंग स्टार्ट करी दीधुं छे माताजी? हाँ हाँ रेकॉर्डिंग स्टार्ट छे। ओके यस प्रभुजी जिग्नेश परमार जिग्नेश दरबार प्रभुजी ने भी ओलो આવી ગયા છે? हाँ આવી ગયા છે આવી ગયા ઓકે यस यस એમને કોસ્ટ બનાવી દઉં છું અને બીજા ડોક્ટર દીપ્તિ જોઈન થઈ ગયા છે? ઓકે નથી હજી. नहीं ચલો જિગ્નેશ દરબારજી તમે બેકગ્રાઉન્ડ નોઈસ નું થોડું ધ્યાન રાખજો. તમારો વિડિયો અને વોઇસ બને ક્લિયર છે નયા માતાજી? हाँ हाँ क्लियर છે ક્લિયર છે। ઓકે હજી 7:53 થઈ છે આપણી પાસે થોડો સમય છે। હરે કૃષ્ણ બધાને। हरे कृष्ण हरे कृष्ण એકવાર અનમ્યુટ કરી અને હરે કૃષ્ણ કહેજો મને। યસ યસ हरे कृष्ण હરે કૃષ્ણ થેન્ક યુ જે લોકો શ્લોક પઠનમાં જોડાઈ ગયા છે ખૂબ ખૂબ આભાર તમારો બધાનો। સરોજ માતાજી તમારો ખૂબ ખૂબ આભાર તમે પહેલી વખત સેવા આપી છે આજે। અલ્પા માતાજી તમારો શ્લોકનું પઠન ખૂબ સુંદર થાય છે અને આવીને આવી સેવા ભવિષ્યમાં પણ કન્ટિન્યુ રાખો। ઓકે તો આપણે પહેલું ચેપ્ટર ને બીજું ચેપ્ટર અત્યાર સુધીમાં ક્લિયર કરેલું છે। તો પહેલા ચેપ્ટરમાં અર્જુનના ન લડવાના 5 કારણો હતા। કોણ કહેશે? હરે કૃષ્ણ। નાનું એવું રિકેપ લઈ લઈએ આપણે, થોડો સમય આપણી પાસે છે ને। દીપુને બતાવો ને ક્લાસ ચાલુ છે। તો 5 કારણો ધર્મિષ્ઠા માતાજી બોલો। હરે કૃષ્ણ हाँ हरे कृष्ण हाँ हरे कृष्ण 5 कारणों છે એમાંથી કરુણા છે, બીજું આનંદ નથી, પાપ અને કૌટુંબિક પરંપરાઓ અને અનિશ્ચિતતા। આ 5 કારણોને લીધે એમ કે છે કે મારે યુદ્ધ ના કરવું જોઈએ। ના કરવું જોઈએ એક્ઝેક્ટલી ખૂબ સરસ।
પછી આપણે ગઈકાલે ભગવાનની વ્યાખ્યા જોઈ હતી કે ભગવાન એટલે શું. કોણે એ વ્યાખ્યા આપેલી હતી આપણને ભગવાનની વ્યાખ્યા? હરે કૃષ્ણ, બોલો. હરે કૃષ્ણ. ભગવાનની વ્યાખ્યા આપણને કોને આપેલી હતી? પાયલ હર્ષવરા માતાજી, તમે બોલો જોઈએ. પ્રભુજી ધ્યાનમાં નથી અત્યારે. ઓકે, ના માતાજી, નો પ્રોબ્લેમ. યસ, રમેશ પ્રભુ બોલો જોઈએ. ભગવાનની વ્યાખ્યા કોણ આપે છે અને ભગવાન એટલે શું? હરે કૃષ્ણ. નાનું એવું રિકેપ લઈ લે તો આપણે ખ્યાલ આવે ને આગળનું આપણે યાદ છે કે યાદ નથી એટલા માટે. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારો વોઇસ તો સંભળાય છે ને બધાને? હરે કૃષ્ણ. જી. ઓકે, યસ, થેન્ક યુ. ઓકે, તો પ્રભુજી, શરૂઆત કરે. યસ માતાજી, બોલો ને પાયલ માતાજી. આપ રાજકોટ થી છો? હા, હું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાંથી બિલોંગ કરું છું. ઓકે. તો થેન્ક યુ સો મચ જિગ્નેશ દરબારજી, ડોક્ટર ધર્મિષ્ઠાજી, નૈયા માતાજી, નીલમ પટેલજી, અલ્પા વિક્રમ ગોરજી, અજય થાનકીજી, ધર્મેશ કુમારજી, દીક્ષિતાજી, હેમાજી, કૃષ્ણાજી, સમાજી, મિહિરજી, મોનિકાજી, નૈનેશજી, પાયલજી, રમેશજી, રીટાજી, સરોજજી, સોનલજી, થેન્ક યુ સો મચ. બધાનો ખૂબ ખૂબ આભાર. બધા જોઈન થઈ ગયા છે. હું એક છે ને રિમાઇન્ડર નાખી દઉં છું કે ક્લાસ સ્ટાર્ટ થઈ ગયો છે એવું. તો તમારો બધાનો ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્યથી તમે બધા ફરીથી ત્રીજા દિવસે પણ જોઈન થઈ ગયા છો. મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. અને ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદજી ટેમ્પલ તરફથી હું તમારું બધાનું સ્વાગત કરું છું અને ખૂબ આનંદ થાય છે. વેલકમ. કારણ કે આ બહુ સામાન્ય વાત નથી. આપણે આની પહેલા પણ વારંવાર હું ચર્ચા કરું છું કે ભગવાનના જ્ઞાન માટે ભેગું થવું અને એમને એ વાતો કરવી એ કઈ સામાન્ય વાત નથી. કારણ કે બીજી બધી ચર્ચાઓ કરવા માટે ઘણા બધા મિત્રો છે આપણી પાસે, પણ ભગવાનની વાતો કરવા માટે આખા ગુજરાતમાંથી 200-500 માણસોથી વધારે મળતા નથી અત્યારે ઓનલાઈન. તો તમે બધા કહેવાય ને વિરલાઓ છો કે જે સવારનો મહામૂલો સમય કાઢી અને મારી સાથે જોઈન થયા છે. બરાબર. અને હું પણ આ જ્ઞાન આપવા માટે મારી ખરેખર કોઈ એટલી મોટી લાયકાત નથી. હું કોઈ એટલો મોટો જ્ઞાની માણસ નથી. પણ નામનિષ્ઠાદાસ પ્રભુ જેના દ્વારા આ જ્ઞાનની જે ગંગા છે એ વહે છે અને એ ગંગા હું તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરું છું. તો નામનિષ્ઠાદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, આ બધા જે એમના આદેશથી હું આ કામ કરું છું. તો આ જે બધા ભગવાનના ભક્તોની ઈચ્છા ને પૂરી કરવા માટે આપણે પણ આ જે જ્ઞાનનું રસપાન કરીએ, આની પબ્લિસિટી કરીએ, આ લિંક શેર કરીએ, રજીસ્ટ્રેશન બીજાને કરાવીએ, તો આ જ્ઞાન યજ્ઞ છે આપણું ધીમે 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 સફળ થશે. બરાબર. તમને શરૂઆતમાં એવું લાગશે કે આ ક્લાસની અંદર ઘણા બધા એવા શબ્દો આવે છે કે બહુ આ શબ્દો સમજાતા નથી. બરાબર. ઘણી વાર એવું થાય કે ભાઈ આમાં કહેવાય કે મારા વિચારો સાથે મેચ નથી થતું. કારણ કે અત્યાર સુધી તમે ઘણા બધા સંતો મહત્વને સાંભળ્યા હોય, ઘણા બધા પુસ્તકો તમે વાંચ્યા હોય, એવું બની શકે. તો ઘણી વખત તમને એવું લાગે કે ભાઈ આમાં કંઈક અલગ કે છે ને, અને મેં વાંચેલું છે એમાં કંઈક અલગ આવે છે, ઓલી ભગવદ ગીતામાં કંઈક અલગ છે. પણ ચિંતા નહીં કરતા. ભગવદ ગીતામાં દરેક ઉંમરના માણસો, દરેક એજના માણસો, દરેક પ્રોફેશનના માણસો, દરેક માટે ભગવદ ગીતા માટે કંઈક ને કંઈક તો છે જ. ખાલી જરૂરી છે કે તમારું ધૈર્ય હોવો જોઈએ, તમારામાં ધીરજ હોવી જોઈએ. 18 દિવસ સુધી જો તમે સતત ટકી રહો તો જરૂરથી તમને પણ તમારા કામની વસ્તુ આમાંથી મળશે. ખાલી ભૌતિક જગત માટે તો મળશે જ, પણ આધ્યાત્મિક જગત માટે પણ તમને આમાંથી બેસ્ટ વસ્તુ મળશે એની મારી ગેરંટી છે. આ સાથે આપણે મંગળાચરણ થી શરૂઆત કરી દઈએ, કારણ કે 1 મિનિટની વાર છે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જિગ્નેશ દરબારજી તમે છે ને? યસ, આમાં પરાશર ઋષિ તમે છે. યસ, વેરી ગુડ. તમે બેકગ્રાઉન્ડ નોઇસ નું ધ્યાન રાખજો ને, ચેટ બોક્સમાં કઈ હોય તો પણ તમે જોઈ લેજો. બરાબર ને? હું સ્લાઇડ શેર કરું છું.
કૃષ્ણ ભક્તિ વેદાંત સ્વામી સ્લાઇડ મારી વિઝિબલ છે? જિગ્નેશ દરબારજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારી સ્લાઇડ દેખાય છે મંગળાચરણ વાળી? ઓકે ઓકે, કન્ટિન્યુ કરું. વોઇસ ક્લિયર છે ને? ઓકે. અલ્પા માતાજી, મારો વોઇસ ક્લિયર છે ને? હરે કૃષ્ણ. યસ પ્રભુજી, ઇટ ઇઝ Okay. ક્લિયર. યસ, હું તમને પણ કોસ્ટ બનાવું છું એટલે યસ, થેન્ક યુ. તો મંગળાચરણ થી આપણે શરૂઆત કરીએ. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરીએ, અને ભગવાનના શાશ્વત ભક્ત મહાન ભક્ત એવા અર્જુનજીને પણ વંદન કરીએ કે એમને ભગવાને જેવી રીતના જ્ઞાન આપે છે એવું જ્ઞાન ડાયરેક્ટ કદાચ આપણને તો ના મળે, પણ એટલીસ્ટ વાયા મીડિયા જ્ઞાન મળે ને તો એ આપણે ઘણા બધા અહોભાગી છીએ અને ઘણા બધા નસીબદાર છીએ. તો ભગવાનના શાશ્વત ભક્તો શિલા પ્રભુપાદજી, હરે કૃષ્ણ. પુષ્પા માતાજી, વેલકમ. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠ દાસ પ્રભુ અને બીજા બધા ઘણા બધા ભક્તો, ધર્મેશ્વર કૃષ્ણદાસજી, કેતન પ્રભુજી, જે આ ભગવાનનું જ્ઞાન આ પૃથ્વીના દરેક ખૂણામાં, બેકગ્રાઉન્ડ નોઇસ બંધ કરી દેજો પ્લીઝ, મ્યુટ કરી દેજો. પૃથ્વીના દરેક ખૂણામાં આજે જ્ઞાન ફેલાવવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, ખૂબ મહેનત કરી રહ્યા છે. બધા ભક્તોને આપણે વંદન કરીએ અને એમને આપણે વિનંતી કરીએ કે એમના જેવી ભક્તિ, એમના ઉપર જેવી કૃપા છે એવી કૃપા આપણા ઉપર પણ થાય. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુની આપણા ઉપર કૃપા થાય તો તમે જો એ ગુરુના હૃદયમાં પરમાત્મા છે, શિષ્યના હૃદયમાં પણ પરમાત્મા છે. પહેલો ફોટો છે. તો ભગવાનનો પ્રેમ છે એ શરણાગતિ સ્વીકારવાથી મળે, ભગવાનના ભક્તોની શરણાગતિ સ્વીકારવાથી મળે. ગુરુનું ખૂબ મહિમા છે, આગળ ચોથા અધ્યાયમાં ભગવાન આપણને કહેશે, બરાબર. તો ગુરુને આપણે શરણાગત થાય, ગુરુની આપણે સેવા કરીએ તો ગુરુની અંદર ગુરુએ જે આત્મ સાક્ષાત જે કરેલો છે, એ જે પરમાત્મા છે, એ જે નોલેજ છે, એ જે જ્ઞાન છે, એ આપણામાં ધીમે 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 ટ્રાન્સફર થાય છે, બરાબર. કેમ ઓલા નાના બાળકને તમે બીજાના હાથમાં આપો, કેમ ધીમેથી સાચવીને આપે, ગુરુ છે એકદમ સાચવીને તમને નોલેજ આપે, જે તમારા માટે જે જરૂરી છે બધું નોલેજ આપે. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ. 6 ગોસ્વામીઓ છે અહીંયા, 6 ગોસ્વામીઓ કહેવાય છે અમને, બરાબર. રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, જીવ ગોસ્વામી, રઘુનાથ દાસ, રઘુનાથ ભટ્ટ અને ગોપાલ ભટ્ટ, આ 6 ગોસ્વામીઓ છે. તમે બધા આને બહુ પરિચિત નહીં હોય 6 ગોસ્વામીઓથી, પણ તમે જયારે વૃંદાવન જાઓ ને તો વૃંદાવનના જે મથુરાના મંદિરની અંદર જે કઈ સ્તંભો છે, મોટા મોટા વિશાળ સ્તંભો છે, દરેક સ્તંભ ઉપર આ જે 6 ગોસ્વામીઓ છે એના ફોટાઓ મૂકેલા છે. તો અત્યારે આપણે જે વૃંદાવનનું દર્શન કરીએ છીએ, બધી લીલાઓ ભગવાનની ક્યાં ક્યાં થઈ, એ બધી લીલાઓને જે દર્શન કરીએ ને, એ આ 6 ગોસ્વામીની કૃપાથી આપણે એનું દર્શન કરી શકીએ છીએ. કારણ કે એની પહેલા તો જે કહેવાય ને, મુગલોના આક્રમણના કારણે બધું ધ્વંસ થઈ ગયું હતું, મુસ્લિમોના આક્રમણના કારણે વૃંદાવન આખું તહેસ નહેસ કરી દીધું હતું. પછી આ જે 6 ગોસ્વામીઓ છે, ચૈતન્ય મહાપ્રભુજીના આદેશના કારણે જાય છે અને ફરીથી એ આખું વૃંદાવન છે એને પાછું સજીવન કરે છે. ભગવાનની જ્યાં જ્યાં લીલાઓ થઈ છે તો ભગવાન એના હૃદયમાં આવીને એમને હેલ્પ કરે છે કે મારી લીલા અહીંયા છે, મારી લીલા અહીંયા છે. તો ફરીથી આપણને આખું વૃંદાવન ત્યારે સજીવન થયેલું જોવા મળે છે. અને આ 6 ગોસ્વામીઓ છે એ રાધાજી છે એમની જે સખીઓ હતી, બરાબર, રૂપ મંજરીઓ હતી, એમના પ્રતીક છે, એમનું સ્વરૂપ છે 6 ગોસ્વામીઓ, બરાબર. તો એ બધા ગોસ્વામીને આપણે વંદન કરીએ. સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ. ચૈતન્ય મહાપ્રભુજીને એમના જે કઈ સાથીદારો છે એમના સાથે આપણે વંદન કરીએ. શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. રાધાજીના ચરણોમાં વંદન કરીએ, ભગવાનના
એકદમ નિકટતમ ભક્ત, એના જેવા કોઈ ભક્ત છે જ નહીં. એ ભગવાનની આહલાદીની શક્તિ કહેવાય છે રાધાજી. એનાથી વિશેષ કોઈ ભક્તિ કરી ના શકે. એટલે રાધાજીના ચરણોમાં વંદન કરીએ છીએ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. કૃષ્ણજીના ચરણોમાં આપણે વંદન કરીએ છીએ. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि હરિ પ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દરેક વૈષ્ણવો ને આપણે વંદન કરીએ છીએ. વૈષ્ણવો કેવા હોય છે? વાંછા કલ્પતરુ, કે જે તમારી દરેક ઈચ્છાઓ કલ્પવૃક્ષની જેમ તમારી ઈચ્છાઓ પૂર્ણ કરે. દયાના સાગર હોય છે અને પતિત જીવોને પાવન કરનારા હોય છે. આવા બધા વૈષ્ણવ હોય છે. ભક્તોની ક્વોલિટી છે અહીંયા કહે છે. તો આ બધા વૈષ્ણવોને આપણે વંદન કરીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. અહીંયા જે ફોટો જોઉં છું ચૈતન્ય મહાપ્રભુજી, એની બાજુમાં ગદાધર પંડિત છે, એમની એક બાજુમાં નિત્યાનંદ પ્રભુ છે, અને જે દાઢી વાળા છે અદ્વૈત પ્રભુ છે, અને આ બાજુ જે છે એ નારદ મુનિ, બરાબર, એટલે શ્રીવાસાદિ. તો જયારે ચૈતન્ય મહાપ્રભુજી કળિયુગમાં 500 વર્ષ પહેલા આવે છે, સ્વયં શ્રી કૃષ્ણ, બરાબર, એને કળિયુગનો અવતાર કહેવાય. પણ એ અવતાર છે પ્રચ્છન્ન અવતાર છે. ઘણા બધા શાસ્ત્રોમાં એનો ઉલ્લેખ છે કે ચૈતન્ય મહાપ્રભુજી સાક્ષાત શ્રી કૃષ્ણ છે. એનો ઉલ્લેખ મહાભારતમાં છે, ભાગવતમમાં છે, ઘણી બધી જગ્યાએ. ઇવન એના શરીરનો વર્ણ કેવો લઈને આવશે, કેવા ભાવ સાથે ચૈતન્ય મહાપ્રભુ આવશે, અને ચૈતન્ય મહાપ્રભુજીનો જન્મ કઈ જગ્યાએ થશે, ચૈતન્ય મહાપ્રભુજીના માતાનું નામ સચ્ચી માતા છે, તો એનો ઉલ્લેખ પણ પેલા શાસ્ત્રમાં છે કે ભગવાન આ માતાના ખોળે પ્રગટ થશે, માયાપુર ધામમાં પ્રગટ થશે. ભગવાનના શરીરનો વર્ણ અત્યારે જ્યારે કૃષ્ણજી આવે છે ત્યારે શ્યામ હોય છે, પણ ચૈતન્ય મહાપ્રભુજી જયારે આવે છે ત્યારે રાધાજીનો ભાવ લઈને આવશે તો એનું વર્ણ છે ગૌર વર્ણ, સુવર્ણ, ગોલ્ડન કલર. એનો જે કહેવાય સ્કિનનો કલર છે, બરાબર, સુવર્ણ કલર, ગોલ્ડન કલર, આ બધું લઈને આવશે. તો એનો ઉલ્લેખ છે. તો આ ચૈતન્ય મહાપ્રભુ અને એના બીજા જે 4 પાર્ષદો, તો એને કહેવાય પંચતત્વ. એ પંચતત્વ મંત્ર આપણે દરેક માળા કરીએ અને એની પહેલા બોલતા હોય છે. આ સાથે મંગળાચરણ હું આજે મેં કીધું સમજાવી દઉં, થોડું આપણી પાસે સમય છે ને એટલા માટે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુ. હરે હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ગમ. પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. બસ હવે આપણે ચેપ્ટરની શરૂઆત કરી દઈએ. કર્મયોગ. આ ચેપ્ટર બહુ કહેવાય બધાને ઇન્ટરેસ્ટિંગ લાગે કે ભાઈ કર્મયોગ, કારણ કે આપણે બધા કર્મ કરતા હોય, સારું કર્મ કરતા હોય, ખરાબ કર્મ કરતા હોય, પાપ કર્મ, ભૂલમાં પાપ કર્મ, જાણતા અજાણતા, અને પુણ્ય કર્મ આપણે કરતા હોય, પણ એક્ઝેક્ટલી આપણે કયું કર્મ કરવું એ આપણને ખબર નથી. તો કર્મયોગ છે એ આપણને એ શીખડાવે છે. એક જે 3જું ચેપ્ટર કર્મયોગ છે અને 5મું ચેપ્ટર છે એ પણ કર્મયોગ છે. તો કર્મયોગ આપણને શીખડાવશે કે એક્ઝેક્ટલી કર્મયોગમાં આપણે કઈ રીતના કર્મ કરવું જોઈએ, એ આપણને શીખડાવે છે. તમને બધાને એમ થાય કે ભાઈ આ બધું મંગળાચરણ કરીએ છીએ, કૃષ્ણજીને યાદ કરીએ ડાયરેક્ટ તો ના ચાલે, બધા ભક્તોને યાદ કેમ કરવા જોઈએ? રોજે રોજ તમે બધા ભક્તોના નામ બોલો છો, પણ કૃષ્ણજીની જે દયા છે, કૃષ્ણજીની જે કૃપા છે, એ હંમેશા ભક્તો દ્વારા થાય. તમે અને હું, આપણે બધા ભક્તિમાં આવીએ છીએ તો આપણે ભક્તોના માધ્યમથી, ભક્તોના સંગથી જ આપણે ભક્તિમાં આવીએ છીએ. કળિયુગમાં તો આપણી એટલી શુદ્ધતા નથી કે ભગવાન સાક્ષાત આપણા માટે અવતાર લેશે ને આપણો ઉદ્ધાર કરવા આવશે, બરાબર ને? તો ભગવાનની જે કૃપા છે એ ભક્તોના માધ્યમથી થાય. એટલે આપણે દરેક વખતે ભગવાનના ભક્તોને યાદ કરીએ. અને જે દયાનો અવતાર છે, ચૈતન્ય મહાપ્રભુ શ્રી કૃષ્ણનો અવતાર છે, બરાબર, તો એમને આપણે યાદ કરીએ અને વંદન કરીએ. કારણ કે આખા વિશ્વમાં જે નામ સંકીર્તન આંદોલન ની શરૂઆત કરનારા ચૈતન્ય મહાપ્રભુજી છે. બાકી કૃષ્ણજી જયારે આવે છે દ્વાપર યુગમાં તો એમ કે છે કે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ હોય, બધા ધર્મોનો તું ત્યાગ કરી દે, મારા એકના શરણમાં આવ. ખૂબ કન્ડિશનો મૂકે છે, પણ ચૈતન્ય મહાપ્રભુજી આવે છે તો એમ કે છે કે વાંધો નહીં, તમે જેવા છો એવા તમે મારા શરણે આવો અને ભગવાન શ્રી કૃષ્ણનું તમે શરણ લઈ લો અને ભગવાન શ્રી કૃષ્ણનો નામનો જપ કરવા માંડો. તમે જેવા છો એવા નામ કીર્તન કરો અને કૃષ્ણ પ્રેમ લઈ જાઓ, કૃષ્ણ પ્રેમ પામો, બરાબર. તો હવે ઘણા બધાને એમ થાય કે ભગવાન
છે એના જે સાક્ષાત્કારના જે 3 સ્ટેપ છે તો ખાલી બ્રહ્મનો સાક્ષાત કરી તો ના ચાલે, ખાલી પરમાત્માનો સાક્ષાત કરી તો ના ચાલે. તો આપણે જયારે ખબર છે કે ભગવાનનું ઓરિજિનલ ફોર્મ છે એ શ્યામ સુંદર મુરલીધર સ્વરૂપ છે, તો આપણે એનો સાક્ષાત્કાર કેમ ના કરવો જોઈએ? હરે કૃષ્ણ. હવે પેલા ચેપ્ટરમાં જે 5 કારણ હતા એ 5 કારણના જવાબમાં ભગવાન શું કહે છે? કોણ કહે છે? હરે કૃષ્ણ. 5 કારણના જવાબમાં ભગવાન જવાબ શું આપે છે? બોલો. બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલે હું ફરીથી લઉં છું અત્યારે. અને હવે બધા જોઈન થઈ ગયા છે. બોલો 5 કારણ. 5 કારણમાં હું બોલી જાઉં છું, બરાબર? તમે એના જવાબ આપો. પેલું કારણ છે કરુણા. કરુણાના જવાબમાં ભગવાન શું સમજાવે? કાલે બીજા અધ્યાયમાં શું સમજાવે? કોણ કહેશે? હરે કૃષ્ણ. અજય થાનકીજી બોલો. ચલો, કરુણાના જવાબમાં ભગવાન શું જ્ઞાન આપે છે? હરે કૃષ્ણ. નીલમ પટેલજી બોલો. અલ્પા મહેતાજી બોલો. હરે કૃષ્ણ. મારો વોઇસ તો ક્લિયર છે ને? અલ્પા માતાજી, અલ્પા ગોર માતાજી. ક્લિયર છે. કોઈ મને જવાબ નથી દેતો એટલા માટે. કરુણાના જવાબ. હા, યસ. બેલા માતાજી બોલો. 68 કરોડના માણસોના મૃત્યુ થવાના છે તે હું જોઈ શકતો નથી, એમ મને કરુણા થાય છે. એમ હા, એના જવાબમાં ભગવાન શું જવાબ આપે છે? ભગવાન કે તું તાર માટે તારું કર્મ કરે જાય, ફળની આશા ના રાખીશ. એમ ઓકે. અજયજી લખે છે ટોકિંગ અબાઉટ બોડી એન્ડ સોલ. યસ, યસ, બોડી એન્ડ સોલ. અજય થાનકીજી એક્ઝેક્ટ. નિકિતા જાની પણ લખે છે શરીર નથી આત્મા છે, કરુણા આત્માની વ્યક્તા છે. યસ, થેન્ક યુ. બરાબર છે. એક્ઝેક્ટ આન્સર છે. ઓકે, તો ભગવાન એની સામે આપણને આત્મા અને શરીરનું જ્ઞાન આપે છે. કરુણા. બરાબર. યસ. કારણ કે ભગવાન 2.12 માં કહે છે નત્વેવાહમ જાતુનાસમ નત્વમ નેમે જનાદીપા. બરાબર? કે ભાઈ હું પેલા પણ હતો, હું અત્યારે પણ છું, પછી પણ છું. સેમ તમે પણ પેલા હતા અને તમે પણ અત્યારે છો, તમે પણ પછી રહેવાના છો. આના ઉપરથી એક જે બ્રહ્મમાં ભળી જવાની જે વાતો કરતા હોય છે ઘણા બધા માયાવાદીઓ, એ ભગવાન ત્યાં એનું ખંડન કરે છે કે બ્રહ્મમાં ભળી જવું મતલબ વિલીન થઈ જવું એવું નથી કે નદી છે સમુદ્રમાં ભળી જાય એટલે નદીનું જે અસ્તિત્વ છે એ જતું રહે, એવું નથી. બરાબર? તમે બુક વાંચો, પ્રભુપાદજીની બુક વાંચો, પુસ્તક વાંચો. બરાબર? હું તમને વારંવાર બુક વાંચું ને એટલા માટે કહું છું. તમે પુસ્તક વાંચો તો આ બધા કન્સેપ્ટ ક્લિયર થાય. એ લોકોના કન્સેપ્ટ એવા છે કે માછલી છે, બરાબર, સમુદ્રમાં ભળી જાય એટલે માછલીનું અસ્તિત્વ છે એ દૂર થઈ જાય, મતલબ નાશ થઈ જાય. નહીં, સમુદ્રમાં જાય તો માછલીનું અસ્તિત્વ પોતાનું જુદું રહે છે. બીજી ત્યાં મોટી શાર્ક માછલી છે એનું અસ્તિત્વ પણ જુદું રહે છે, સમુદ્રનું અસ્તિત્વ પણ જુદું રહે છે. એટલે ભગવાન કહે છે કે ભાઈ હું સ્વતંત્ર છું, હું પેલા પણ હતો, હું અત્યારે પણ છું અને હું પછી પણ હઈશ. સેમ તમે પણ પેલા હતા, તમે પણ અત્યારે છો, તમે પણ પછી હઈશો. એટલે આત્મા ભગવાન સાથે વિલીન ના થઈ શકે, ભગવાનમાં જોડાઈ ના શકે. એટલે જે માયાવાદી જે છે એમનું આ જે કરુણાના જવાબમાં ભગવાન ખંડન કરે છે. બીજો જવાબ હતો આનંદ નથી. એના જવાબમાં શું કહે છે? હરે કૃષ્ણ. આનંદ નથી. અર્જુન એમ કે છે કે ભાઈ બિલકુલ આનંદ નથી. શું કહે છે ભગવાન? હરે કૃષ્ણ. ડોક્ટર યસ, કોણ બોલે છે? યસ, ખ્યાતિ માતાજી બોલો. પ્રભુ એવી રીતે કહે છે કે આનંદ જ આનંદ છે, જો તું જીતીશ તો તને અહીંનું બધું મળશે, રાજ્ય ને બધું, અને જો તું હારીશ તો તને વીર ગતિ મળશે ને સ્વર્ગ મળશે. બરાબર છે. હતો વા પ્રાપ્યસી સ્વર્ગ. 2.37 માં આવે છે હતો વા પ્રાપ્યસી સ્વર્ગ જીતવા વા ભોગશે છે મહિમ. કે તું હણાઈ જઈશ ને તો તને સ્વર્ગ મળશે, જીતી જઈશ ને તો તું સમ્રાટ બનવાનું છું. તેથી તું ઉભો થા અને યુદ્ધ કર. પછી ત્રીજું કારણ છે પાપ. પાપના જવાબમાં ભગવાન શું કહે છે? અર્જુન એમ કે છે કે ભાઈ મને તો બહુ પાપ લાગશે, હું નરકમાં પડી જઈશ. તો પાપના જવાબમાં ભગવાન શું કહે છે? હરે કૃષ્ણ. યસ, ખ્યાતિ માતાજી બોલો. એનું ખબર નથી પ્રભુજી, ભૂલાઈ ગયું. ઓકે, પુનિતા માતાજી તમે બોલો. અર્જુન કે મને પાપ લાગશે એટલે ભગવાન શું કે? ભગવાન કે છે ભક્તિ યુક્ત રહીને પાપ રહિત થા, ભક્તિમાં જોડાયેલા. મારા માટે તું કામ કર, નિષ્કામ કર્મ કર. કારણ કે હું કર્મ ફળોથી બંધાતો નથી. મારા માટે તું કામ કરીશ તો તું પણ કર્મ ફળોથી બંધાઈશ નહીં. અને ઉલટાનું ભગવાન એમ કે છે તું નહીં કરે ને તો તને તારું નિયત કર્મ ન કરવાનું તને પાપ લાગશે.
એ ભગવાન એને કે છે. પછી પરંપરા, અર્જુન એમ કે છે કે બધી પરંપરાઓનો નાશ થશે. તો પરંપરાના જવાબમાં ભગવાન શું કે છે? કૌટુંબિક પરંપરાઓ નાશ થઈ જશે. એના જવાબમાં શું કે છે? હરે કૃષ્ણ. પરંપરા એટલે આગળના જે વડીલો છે એ અગર આપણને નહીં સમજાવે આપણી પરંપરા તો વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થશે. એ બરાબર છે. હા, એમને ભગવાન શંકા શું છે. કે છે? હા, શંકા છે. ભગવાન શું કે છે એનું સોલ્યુશન? આદર્શ બનો, એના માટે ભક્તિમાં રહીને આદર્શ બનો એમ કે છે. આદર્શ બનો, યસ, બરાબર. પરંપરા તો તું કે છો, પણ તું યુદ્ધ છોડીને જતો રહીશ ને તો તું એક નવી પરંપરા ચાલુ કરી દઈશ. હા, ભવિષ્યમાં બધા એ જ કરશે, તને ફોલો કરશે કે નહીં, જયારે એવું લાગે ત્યારે ભાગી જવાનું. બરાબર. અને છેલ્લે અનિર્ણયતા, કોઈ ડિસિઝન નથી લઈ શકતો. તો ભગવાન એમ કે છે કે મારો આદેશનું તું પાલન કર. બરાબર. અને કે છે કે 2.41 કે વ્યવસ્થિત મિકવા બુદ્ધિ એક કે કુરુનંદન, જેની બુદ્ધિ મારામાં લાગેલી છે એનો નિર્ણય ફિક્સ છે. બહુ શાખા હિ અનંતાશ છે. કે એની બુદ્ધિ, ધારો કે જેની બુદ્ધિ બહુ બધી કહેવાય કે વિખાયેલી છે, વેરાયેલી છે, બરાબર, અલગ અલગ શાખાઓમાં વહેંચાયેલી છે. બુદ્ધિઓ અવ્યવસ્થાયી નામ, જેની બુદ્ધિ છે એ ભક્તિમાં લાગેલી નથી, જે મારા આદેશનું પાલન નથી કરતા, તો એ ક્યારે નિર્ણય ઉપર પહોંચી શકતા નથી. પછી ભગવાનનો સાક્ષાત્કાર કરવાના 3 તબક્કા આપણે જોયા હતા. કયા તબક્કા છે 3? હરે કૃષ્ણ. 3 તબક્કા. જોશી અલ્પાજી બોલો. બ્રહ્મ, પરમાત્મા અને જ્ઞાન. અને બ્રહ્મ, પરમાત્મા અને જ્ઞાન. ભગવાન સોરી ભગવાન. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. શેનું ઉદાહરણ આપણે લીધું હતું? બોલો ધર્મેશ કુમારજી, આપણે ઉદાહરણ શેનું લીધું હતું? બ્રહ્મ સૂર્યપ્રકાશ. બરાબર. પછી પરમાત્મા દરેક વ્યક્તિ, પશુ, પંખી, વનસ્પતિનો પરમાત્મા રૂપી. ઓકે. અને ભગવાન કૃષ્ણ છે, એ ભગવાન છે. સૂર્યપ્રકાશ છે એ બ્રહ્મ છે. તમે એવું માનો કે તમારા ઘરમાં સૂર્યનો પ્રકાશ આવે છે, એને તમે ભગવાન માની લો, તો એ બ્રહ્મ છે. એ તો ખાલી તેજ છે ભગવાનના શરીરનું. સૂર્યની જે સપાટી છે, બરાબર, જે સૂર્યની સપાટી એ પરમાત્મા છે. અને સૂર્યની જે સૂર્ય ગ્રહ છે, એના જે દેવ છે, સૂર્યદેવ વિવસ્વાન, એના અધિષ્ઠાતા દેવ છે. બરાબર. એટલે એ ભગવાન છે. ટૂંકમાં આ કમ્પેરિઝન કરેલી છે. તો સેમ વે ભગવાનમાંથી જે પ્રકાશ નીકળે છે, એ પ્રકાશ છે એ બ્રહ્મ છે. અને ભગવાનનું જે લોકેલાઇઝ સ્વરૂપ છે બધા જીવના હૃદયમાં, એ પરમાત્મા છે. અને ભગવાનનું ઓરિજિનલ ફોર્મ છે એ શ્યામ સુંદર મુરલી મનોહર શ્રી કૃષ્ણજી છે. બરાબર. આ કન્સેપ્ટ આપણે ક્લિયર રાખવું જોઈએ આપણે. બરાબર. હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડ નોઇઝ બંધ કરી દેજો, અને જેનું માઇક ચાલુ હોય એ બંધ કરી દેજો. હવે ઓલરેડી આમ તો બીજા ચેપ્ટર ની અંદર બધા જવાબ આપી દીધા છે ભગવાને. તો પછી આ ત્રીજું ચેપ્ટર કઈ રીતના ચાલુ થાય છે? બરાબર. તો બીજા ચેપ્ટરના 49મા શ્લોકમાં ભગવાન અર્જુનને એમ કે છે કે દુરેણ હિ અવરમ કર્મ, કે ભાઈ તું ખરાબ કર્મ છે ને બધા તું દૂરથી એને ત્યાગી દે. બરાબર. બુદ્ધિ યોગા ધનંજય, બુદ્ધિ યોગનો ઉપયોગ કર અર્જુન. અને જે બધા કેવા નિંદનીય કર્મ છે, ખરાબ કર્મો છે, તું દૂરથી એનો ત્યાગ કરી દે. બરાબર. બુદ્ધો શરણમ અન્વિત છે, અને આવી ચેતના સાથે તું મારા શરણમાં આવી જા. હવે અર્જુનજી આ પકડી લે છે. ભગવાન તમે મને એમ કીધું કે બુદ્ધિ યોગનો મારે ઉપયોગ કરવાનો છે. બુદ્ધિ યોગ એટલે જ્ઞાન યોગ, કે મારે જ્ઞાન યોગનો ઉપયોગ કરવાનો છે, મારે ખરાબ કર્મો મારે ત્યાગી દેવાના છે. એટલે મારે કોઈનો વધ કરવાનો નથી, મારે હિંસા કરવાની નથી, અને મારે તો બુદ્ધિ યોગનો ઉપયોગ કરવાનો છે. બુદ્ધિ યોગ એટલે મારે એક ચોપડી લઈને બેસી જવાનું છે, ભગવદ ગીતા ખોલીને વાંચવાનું છે, મારે કઈ કામકાજ કરવાના નથી. કારણ કે આમે અર્જુનને તો લડવું હતું નહીં, સામે બધા એના રિલેટિવ હતા, કારણ કે એને યોગ બાયામાં મૂકેલા છે, એટલે એને તો લડવું નહોતું. બરાબર. એટલે હવે એની જે કન્ફ્યુઝન છે એ દૂર કરવા માટે ભગવાનને પહેલા શ્લોકમાં પૂછે છે, શું કે છે? હે જનાર્દન, હે કેશવ, તમે કામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો, તમે મને એમ કહો છો કે ભાઈ બુદ્ધિ યોગનો ઉપયોગ કર. પછી તમે મને એમ કહો છો કે કર્મ કર, કે ભાઈ તું છે ને ઉભો થા ને યુદ્ધ કર. બરાબર. તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય, યુદ્ધ માટે તું દ્રઢ નિશ્ચય થા. બરાબર. એક બાજુ એમ કહો છો બુદ્ધિ યોગનો ઉપયોગ કર, એક બાજુ તમે એમ કહો છો કે તું કેવાય યુદ્ધ માટે ઉભો થાય. બરાબર. તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? ભગવાન, કા તમે મને એમ કહી દો કે મારે લડવાનું છે, અને કા તમે મને એમ કહી દો કે મારે જ્ઞાન યોગ લેવાનો છે, મારે એક જગ્યાએ બેસી અને ભગવદ ગીતા અને 4 વેદો અને ઉપનિષદો પુરાણો લઈને મારે બેસી જવાનું છે. અહીંયા અર્જુનજી ભગવાનને જનાર્દન કહે છે, કેશવ કહે છે. એનો મતલબ શું છે? જનાર્દન એટલે શું ને કેશવ એટલે શું? અહીંયા આ નામ શું કામ અર્જુન વાપરે છે? હરે કૃષ્ણ. કોને ખબર છે?
જનાર્દન એટલે શું? યસ, સથવારા હાર્દિકજી બોલો. જનાર્દન એટલે જગતના જનતા, બરાબર, જગતના જે રાજા કહીએ ને, જગતના પાલનહાર, જનના પાલનહાર, જનનું અર્દન કરવા વાળા. બરાબર છે. કેશવ એટલે શું? હા, જનનું અર્દન કરે. હા, બોલો. કેશવ એટલે શું? ભગવાનનું નામ જેને કેશવ. કેસીનો વધ કર્યો. કેસી નામના દૈત્યનો વધ કર્યો હતો. કેસી દૈત્યનો વધ કરે છે એટલે અર્જુનજી કહે છે કે હે તમે તો બધા કહેવાય કે જનોના રક્ષક છો, પાલનહાર છો, અને તમે મને એમ કહો છો કે તું યુદ્ધ કર. તમે કેસી દૈત્યનો ભગવાન વધ કર્યો હતો. તો મારા મગજમાં પણ આવો કેસી નામનો દૈત્ય, શંકા નામનો દૈત્ય, બરાબર, કે મારી મતિ મૂંઝવે એવો દૈત્ય બેસી ગયો છે. ભગવાન આનો પણ તમે વધ કરો ને, જેમ કેસીનો વધ કર્યો તેમ આનો પણ વધ કરો, અને મને તમે ક્લિયર કટ નોલેજ આપો. બરાબર. અર્જુનની જે મૂંઝવણ છે કે ત્યાગ કરવું એટલે કે જ્ઞાન યોગમાં આગળ વધી જવું કે પછી કર્મયોગમાં આગળ વધવું, શું કરવું? એટલે હવે કે છે કે વ્યામિશ્રેણ વાક્યના, તમે ભગવાન તમારા દ્વિઅર્થી ઉપદેશો છે, મારી મતિ મૂંઝાઈ જાય છે. ઘડીક કે યુદ્ધ કર ને, ઘડીક કે તું જ્ઞાન યોગમાં આગળ વધ, ઘડીક કે બુદ્ધિ યોગમાં આગળ વધ ને, ઘડીક કે નિયત કર્મ કર. મારું તો મગજ ફરી ગયું ભગવાન. તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક તમે જણાવો કે આમાંથી મારા માટે ખરેખર શું હિતાવ છે. શ્રેય, આપણે જોયું હતું શ્રેય, શ્રેય અને પ્રેય. શ્રેય એટલે પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિટ. અર્જુનજી જ્યારે જ્યારે માગે છે ત્યારે શ્રેય માગે છે. તમે જુઓ કે ભગવદ ગીતાની અંદર કહેવાય સંબંધોની નિખાલસતા કેવી છે ભગવાન અને એના ભક્તની, કે ગમે ત્યારે ગમે તે પૂછી શકે છે અર્જુનજી. અને આખી ભગવદ ગીતા છે ક્વેશ્ચન આન્સર ક્વેશ્ચન આન્સર ક્વેશ્ચન આન્સરમાં છે, કે ભક્ત પૂછે છે ભગવાન જવાબ આપે છે, ભક્ત પૂછે છે ભગવાન જવાબ આપે છે. એવું નથી કે વન વે કોમ્યુનિકેશન, કે કોઈ બોલે છે ને તમારે સાંભળી લેવાનું છે, બ્લાઇન્ડલી ફોલો કરી લેવાનું છે. એવું નહીં. ભગવાન કહે છે, અર્જુનને ડાઉટ પડે છે, અર્જુન તરત કહે છે કે નહીં ભગવાન મને આ નથી સમજાતું, તમે મને ફરીથી સમજાવો, કા તમે આનું મને હજી પ્રૂફ આપો. બરાબર. તો ભગવદ ગીતા એટલા માટે ગ્રંથરાજ કહેવાય છે, એટલે વેદોનો સાર કહેવાય છે. બરાબર. શ્રેયનો આપણે આગળ એક શ્લોક જોયો તો કોને ખબર છે શ્રેયનો શ્લોક? હમણાં ગઈકાલે જ આપણે શ્લોક જોયો. કયો શ્લોક હતો? લાંબા સમય માટે હિત કર. હા, એ તો બરાબર. શ્લોક કયો હતો? શ્લોક બોલો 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 બોલો. શ્લોક આપણે કાલે જોયો. કાર્પાન્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યત શ્રેયસ્યાત્મે સ્થિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. શ્રેય વાળો શ્લોક જોયો હતો ને આપણે ગઈકાલે? કેમ ભૂલી જાવ છો? યાદ કરો, યાદ રાખો. તો અર્જુનજી પાસે આપણે શું શીખવું જોઈએ, શું સમજવું જોઈએ આ ઉપરથી, કે ખરેખર આપણે માગવાનું શું છે ભગવાન આગળ? પ્રશ્ન આપણે કેવા પૂછવા જોઈએ, વરદાન આપણે કેવું માંગવું જોઈએ? તો જે ખરેખર જે શ્રેય છે, જે ખરેખર લોંગ ટર્મ બેનિફિટ છે, એ આપણે માગવું જોઈએ. બરાબર. આ પિક્ચર તમે સામે જોવો છો, આમાં તમને એવું શું શું લાગે છે? બધા અનિરુદ્ધ કરીને બોલજો કે શું શું એવું લાગે છે કે જે ખરેખર એક જે સંતને શોભે નહીં એવું આમાં તમને કઈ લાગે છે? હરે કૃષ્ણ. મોબાઈલ ફોન છે પ્રભુજી. સિગરેટ છે, સિગરેટ છે. સિગરેટ છે, મોબાઈલ છે, મોબાઈલ યુઝ હાથમાં કરે છે, વીંટીઓ સિગરેટ પહેરી પીવે છે. બીડી, બીડી છે હાથમાં, સ્મોકિંગ કરે છે, હાથમાં આભૂષણો બધા છે, ચાંદીના કડા પહેરેલા છે, સિગરેટો હાથમાં છે. હા, એટલે ભગવાન હવે આપણને જ્ઞાન આપે છે કે ભાઈ કદાચ અર્જુનને કે છે કે અર્જુન તું કદાચ ત્યાગ કરી દઈશ ને તો ત્યાગથી તને પૂર્ણતા પ્રાપ્ત નહીં થાય, ત્યાગથી તને પૂર્ણતા પ્રાપ્ત નહીં થાય. ચોથા શ્લોકમાં કે છે, છઠ્ઠો છે, ચોથામાં ભગવાન એને સમજાવે છે કે ભગવાન એમ કે છે કે મનુષ્ય કદાચ કર્મોનો સમૂળગો નાશ કરી દે, બરાબર, અને કહેવાય કે આપણે કર્મનો સમૂળગો પ્રારંભ જ ના કરે ને, બરાબર, તો એને કોઈ દી પૂર્ણતા પ્રાપ્ત ના થાય. એટલે મતલબ કર્મ તો કરવું પડે. એટલે અહીંયા મિથ્યાચારી છે એ ભગવાનને બિલકુલ પસંદ નથી. એટલે મિથ્યાચારી વિશે ભગવાન કહે છે કે જે મનુષ્યો કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે, તે નિસંદેહ પોતાને છેતરે છે અને તે ઢોંગી છે, તે પાખંડી છે, તે મિથ્યાચારી છે. આપણો સમાજ તો કેવો છે? હિપોક્રેટિક છે, દેખાવા માને. બરાબર. તો આપણે અત્યારે આમનો ફોટો જોઈએ તો આપને એવું લાગે કે આ મોટા સંત કે મોટા સાધુ હોવા જોઈએ. બરાબર. પણ આ એના હાથમાં સિગરેટ છે, મતલબ એની ઇન્દ્રિય તૃપ્તિ. જો પાર્થ પ્રભુ શ્લોક લખે છે. યસ, થેન્ક યુ પ્રભુ.
તો ઇન્દ્રિય તૃપ્તિની જે હજી કામનાઓ છે એ પૂર્ણ થતી નથી, હજી એને ઇન્દ્રિય તૃપ્તિઓમાં લાગેલા છે. મોબાઈલ હાથમાં છે, પણ જો મોબાઈલ ભગવાનના કાર્ય માટે લાગેલો હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર. પણ હાથમાં સિગરેટ છે, મોટા મોટા કડાઓ છે, આભૂષણો છે, બરાબર. ઇન્દ્રિય તૃપ્તિની જે કામનાઓ છે એની હજી ચાલુ છે, ઇન્દ્રિય તૃપ્તિ, બરાબર. આપણે આગળ 6થા અધ્યાયમાં જોઈશું, બરાબર, કે કોઈ પણ યોગમાં આગળ વધવું હોય ને તો સૌથી એનું પેલું જે ક્વોલિફિકેશન છે ને એ ઇન્દ્રિય તૃપ્તિની જે કઈ વિષયોની જે ચિંતન કરવાનું છે ને એ પેલા બંધ કરવું જોઈએ. એની પેલી કન્ડિશન છે. ભગવાન કહે છે ગમે તે યોગ કરવો હોય, અષ્ટાંગ યોગ કરો, ભક્તિ યોગ કરો, જ્ઞાન યોગ કરો, વોટ એવર, ગમે તે, પણ પેલી એની જે બેઝિક ક્રાઇટેરિયા કન્ડિશન છે એ ઇન્દ્રિય તૃપ્તિને બંધ કરવી પડે. એટલે ભગવાન એમ કે છે અર્જુનને, કદાચ અર્જુન તું ત્યાગ કરી દઈશ ને, તું જંગલમાં જતો રહે, અર્જુન એમ કે છે પેલા અધ્યાયમાં કે આના કરતા મને ભીખ માગવું સારું, ભગવાન આ ધંધો આપણે કરવો નથી, લડાઈ કરવાનો. એટલે ભગવાન કે છે તું કદાચ અર્જુન જંગલમાં જતો રહીશ ને તો મન તારું તારી સાથે આવશે, અને મન તારી સાથે આવશે ને એટલે તું જંગલમાં બેઠો હોઈશ ને, બરાબર, ન્યાય ધારો કે કઈક એવું થશે ને, તું તરત ને શસ્ત્રો કાઢીને ન્યાય તું યુદ્ધ કરવા માંડીશ, બરાબર. એટલે અહીંથી આપણે શીખવા મળે કે અધૂરું જ્ઞાન હોય ને, ખાલી જ્ઞાનના કારણે આપણે સંન્યાસ ના લઈ શકીએ કે નહીં હવે સંન્યાસ લઈ લેવો છે. મેં તો ભગવદ ગીતા વાંચી લીધી ભાઈ, મને સમજાઈ ગયું કે ભાઈ હું શરીર નથી અને હું આત્મા છું, બસ મને હવે એકદમ ક્લેરિટી આવી ગઈ છે, હવે હું જાઉં છું. કારણ કે અહીંયા તો ભૌતિક જગતમાં બહુ બધા સંઘર્ષો છે, તમને બધાને ખબર છે, પતિ પત્નીના સંઘર્ષો છે, ઘણાને આર્થિક પ્રોબ્લેમ છે, ઘણાને કહેવાય મોટા મોટા પ્રસંગો ઘરમાં આવે છે, ઘણાને કહેવાય એજ્યુકેશનના બધા પ્રોબ્લેમો છે, બરાબર. માતા પિતાને એના કહેવાય કે બાળકોના બધા પ્રશ્નો છે, અમુકના મેરેજ નથી થતા, અમુક બાળકો ભણતા નથી, અમુક ભણે છે તો ખૂબ ખર્ચો થાય છે. આ બધા સંઘર્ષો તો છે. ઘણાને માનસિક પ્રોબ્લેમ છે, કઈ નથી તો માનસિક પ્રોબ્લેમ છે. હમણાં કોરોના ગયો, બરાબર, સતત આપને ડર રહે, શું થશે શું થશે. બાળકો છે, સ્ટુડન્ટ છે, તેને ભણવાની ચિંતાઓ છે, એને બધા, એટલે ટૂંકમાં બધાને કઈક કઈક સંઘર્ષ છે. એટલે થોડી ભગવદ ગીતા વાંચી અને એવું માની લે મને જ્ઞાન મળી ગયું છે ને હું શરીર નથી આત્મા છું, ચલો ભાઈ છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, હું તો જાઉં છું ભાઈ ભક્તિમાં. તો ભગવાન અહીંયા ના પાડે છે, કારણ કે ત્યાં ગયા પછી પણ પૂર્ણતા નથી ને, શુદ્ધિ નથી, એટલે ત્યાં ગયા પછી પણ એમ થશે કે આના કરતા હું છે ને ઘરે હતો ને તો સારો હતો, ઘરવાળી જેવી હતી એવી, પણ 2 ટાઈમનું ગરમ ગરમ જમાડી દેતી હતી. એટલે ત્યાં જઈને પાછો આપણને આવો વિચાર આવે. એટલે ભગવાન કહે છે કે જાઈશ તો તારી ચેતના સાથે આવશે. આનું એક ઉદાહરણ તમને બધાને ખબર છે, તમે આગળ ભણી ગયા છો, જે આમાં રિપીટર છે એની વાત કરું છું, કે એ રાજા હતા, જંગલમાં જાય છે તપસ્યા કરવા, તો એની ચેતના એને સાથે આવે છે, ફરીથી મોહમાં પડી જાય છે. એ ઘટના કોણ મને કહેશે? ચલો તમારામાંથી જ કોઈક એક ઘટનાનું વર્ણન મને કરી આપવું શોર્ટમાં. બહુ બધો ટાઈમ આપણે નથી લેવો, પણ શોર્ટમાં એક ઘટનાનું વર્ણન કરી આપો. બધાને આવડવું જોઈએ જે રિપીટર્સ છે આમાંથી, તો ઘણા બધા છે આમાંથી. યસ જયેન્દ્ર પંચાલજી બોલો, ચલો તમે જ કહી દો એ ઘટના કઈ ઘટના છે. શ્રીમદ ભાગવતમની ઘટના છે. હરે કૃષ્ણ. બાકી બધા યસ જયેન્દ્રજી બોલો બોલો, બાકી બધા મ્યુટ કરી દેજો. બોલો જયેન્દ્રજી, સમજાવો. જળ ભરતજી રાજા જ્યારે એ ગૃહ ત્યાગ કરીને પછી જંગલમાં જાય છે, ત્યારે પછી એ પેલા નદી જયારે ક્રોસ કરતા હોય ત્યારે એક હરણની પાછળ સિંહ પડ્યો હોય છે, અને તે હરણી છે તે એને બચ્ચાનો જન્મ આપે છે, હરણી મરી જાય છે. એટલે જળ ભરત રાજા એ છે તે હરણના બચ્ચાને લઈ લે છે, અને પછી એ એના મોહમાં જ પડી જાય છે, અને પછી બચ્ચું મોટું થાય છે તો એ જતું રહે છે. ત્યારે એમને બહુ જ એટલો એના માટે થાય છે હું થયું હશે, એટલે એ મોહ એને લાગે છે, અને પછી એ ત્યાં કરે તો એનો બીજો જન્મ છે તે હરણમાં થઈ જાય છે. હરે કૃષ્ણ. એક્ઝેક્ટલી. ભરત રાજા, જેના ઉપરથી આપણા દેશનું નામ ભરત છે. આના પહેલા આપણા દેશનું નામ હતું ઈલાવૃત પ્રદેશ, ઈલાવૃત કે એવું કંઈક નામ હતું, ઈલાવૃત પ્રદેશ. તો ભરત રાજા ઋષભદેવના પુત્ર છે, બરાબર. અને ઋષભદેવ છે ભગવાન શ્રી કૃષ્ણનો સાક્ષાત અવતાર છે, શ્રીમદ ભાગવતમાં આવે છે, બરાબર. તો ભરત રાજા છે એ એકદમ મોટા સમ્રાટ છે, સુખી સંપન્ન, ગુણ જ્ઞાન સંપત્તિ ઐશ્વર્ય બધું છે એની પાસે, અને પ્રજાના કલ્યાણના કાર્યોમાં લાગેલા છે, બરાબર. અને એનું રાજ્ય એવું કે રામ રાજ્ય જેવું એનું રાજ્ય છે. અને ત્યારે તો વૈદિક સમય હતો, બરાબર. એનું જે એજ્યુકેશન થયું એ પણ ગુરુકુળમાં થયું, બરાબર. વેદાંત સૂત્ર ભણેલા, 4 વેદો ભણેલા, બધું એને શરીરના મહત્વનું ખ્યાલ કે ભાઈ શરીરના ઉદ્દેશ્ય, જે શરીરનું ઉદ્દેશ્ય ખરેખર શું, આ જન્મનો ઉદ્દેશ્ય શું, બરાબર, ખ્યાલ છે. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, વેદાંત સૂત્રનું પહેલો શ્લોક, બરાબર. તો ભરત રાજાને ખ્યાલ છે,
બરાબર. હવે એ સમયે તો ગુરુકુળમાં એજ્યુકેશન થતું એટલે બ્રહ્મચર્ય આશ્રમ નું બધાને ઇમ્પોર્ટન્ટ ખબર કે બ્રહ્મચર્ય આશ્રમ પાળવાનું, અને ત્યારે એ બધું શક્ય હતું. વનમાં જવાનું, બરાબર, વેદમાં જે વર્ણવેલા મુજબ આપણે જીવન જીવવાનું, અને ખરેખર આ જીવન શેના માટે છે એનો ઉદ્દેશ્ય જાણવાનું ગુરુ પાસેથી. તો એ બધા ત્યારે પછી ગૃહસ્થાશ્રમમાં આવે છે તો એની જે કઈ નિયત ફરજો છે એ રાજા એની પૂર્ણ કરે છે, અને પછી વાનપ્રસ્થ આવે છે એટલે રાજા છે બધું છોડી દે છે. એને ખબર છે કે હવે જીવનનો અંત બહુ નજીક છે, તો ખરેખર મારે ભગવાનને પ્રાપ્ત કરવાનો મારે પ્રયત્ન કરવો જોઈએ. એટલે નીકળી જાય છે. બધા બહુ મનાવે છે, બરાબર, કે ભાઈ ના જાવ, કારણ કે કેટલી બધી રાણીઓ, 5 પુત્રો એના, પંચજની નામની એમની જે રાણી છે એમને, એ રાણી થ્રુ એમના 5 પુત્રો થાય છે. બધા એને મનાવે છે કે નહીં પપ્પા તમે નહીં જાઓ. પણ ભરત રાજા કે નહીં, મારા મનુષ્ય જીવનનો ખરેખર જે ઉદ્દેશ્ય છે એ મારે સાર્થક કરવા માટે જવું પડે. પછી એ પુલહાશ્રમ નામની જગ્યાએ જાય છે, બરાબર. પુલહાશ્રમ નામની જગ્યા એક જંગલ છે, અને ગંડકી નદીના કિનારે બેસીને કહેવાય તપ કરતા હોય છે, હવન કરતા હોય છે, બરાબર, યજ્ઞ, અને ભગવાનના ધ્યાનમાં હોય છે. એક સમય એવું થાય છે કે બાજુમાં કંઈક અવાજ આવે છે, તો એક હરણ છે, ગર્ભિણી હરણ છે, એની પાછળ સિંહ પડ્યો હોય છે. સિંહ કહેવાય કે ત્રાળ નાખે છે, અને હરણ છે એ ગભરાઈને ભાગે છે, અને નદી ઠેકે છે. નદી ઠેકતા ઠેકતા હરણનો પ્રસવ થઈ જાય છે, બરાબર. હવે હરણ જે છે તો બીજી સાઈડમાં પડે છે, અને ત્યાંથી તરત ભાગી જાય છે અથવા તો મૃત્યુ પામે છે. પણ એ જે નાનું જે બચ્ચું છે, બરાબર, એ ત્યાં પાણીમાં તણાવવા માંડે છે. અને આ બધી ઘટનાઓ છે ભરત રાજા જોવે છે. ભરત રાજા ભગવાનના ભક્ત, તરત હૃદયમાં કરુણા પ્રગટ થાય, ઉભા થઈને તરત જાય છે, અને એ જે નાનું એવું બચ્ચું છે એને લઈ આવે છે. તો નાનું એવું બચ્ચું લઈ આવે છે, અને પછી એને થોડોક ટાઈમ રાખે છે, બરાબર છે, આ કરવું જોઈએ. પણ ધીમે ધીમે બચ્ચું મોટું થતું જાય, ભરત રાજાની એમાં આસક્તિ ખૂબ વધતી જાય. પછી તો કહેવાય ને, ઓલું ભક્તિનું કામકાજ બધું સાઈડમાં રહી ગયું, યજ્ઞનું કામકાજ બધું સાઈડમાં રહી ગયું. મારું હરણ. એક સમય એવું થાય કે હરણ ક્યાંક જતું રહે છે, નાનું બચ્ચું. હવે તો હરણ મોટું થાય તો એકચ્યુઅલી એને છોડી દેવું જોઈએ ને એના ભેગું, પણ તોય જે ભરત રાજા છોડતા નથી, બરાબર. એક સમયે હરણનું બચ્ચું જતું રહે છે, અને સાંજે પાછું આવતું નથી, બરાબર. તો એની શોધમાં ભરત રાજા નીકળે છે, મારું હરણ કરતા નીકળે છે, અને એક પર્વતની ટોચ સુધી પહોંચે છે, અને ત્યાંથી એનો પગ લપસે છે અને પડી જાય છે, અને એનું મૃત્યુ થાય છે. પણ મૃત્યુ સમયે એને હરણ જ યાદ રહે છે. હવે હરણ યાદ રહેવાના કારણે ભગવાન 8મા અધ્યાયમાં કહે છે કે મૃત્યુ સમયે યમ યમ વાપી સ્મરણ ભાવ. 8મા અધ્યાયના 6ઠા શ્લોકમાં ભગવાન કહે છે કે મૃત્યુ વખતે તમે જેવા ભાવ સાથે, બરાબર, તમે તમારું શરીર છોડશો, યમ યમ વાપી સ્મરણ ભાવ ત્યજ્યંતે કલેવરમ તમે વેતી કોન્તેય, તો તમને હું એવો ભાવ આપીશ, સદા તદ્ભાવ ભાવિત, કે મૃત્યુ સમયે જે ભાવનું તમે સ્મરણ કરશો એ ભાવને તમે પામશો. તો હરણનું સ્મરણ કરે છે તો એનો બીજો જન્મ હરણ તરીકે થાય છે. તમે વિચાર કરો કે આટલા મોટા રાજા, આટલું બધું એને જ્ઞાન છે, આટલી બધી એને તપસ્યા કરે છે, અને સંન્યાસ લઈને જતા રહે છે, છતાં પણ એ ભટકી જાય છે, મોહિત થઈ જાય છે હરણ ઉપર, બરાબર. અને હરણ ઉપર મોહિત થઈ જાય છે અને મૃત્યુ પામે છે, એટલે બીજો જન્મ એને હરણનો મળે છે. પણ ભગવાનની કૃપાથી એને સ્મૃતિ રહે છે, યાદ રહે છે બધું, કે ભાઈ કહેવાય કે લાસ્ટ બર્થમાં આ બધું હતું, પણ મારી આ ભૂલના કારણે આ બધું થયું. તો એ બીજા બધા હરણ સાથે નથી જતું, એક જગ્યાએ શાંતિથી બેઠું રહે છે, અને જ્યાં બધા કીર્તનો ચાલતા હોય, મંદિરની આસપાસ કીર્તનો સાંભળે છે હરણ, અને એમાંથી જે કઈ હોય ને પ્રસાદ, ઉચ્છિષ્ટ, જે સંતો મહંતો ખાઈ લઈને જે કઈ વધે એ હરણ ખાય છે. એમ કરતા કરતા એક વખત જંગલમાં આગ લાગે છે, અને હરણ ત્યાંથી ક્યાંય જતું નથી, કે હવે બસ કે મારા શરીર છોડી દેવાનો સમય આવી ગયો છે. એમ કરીને હરણ છે શરીર છોડી દે છે. પછી ભગવાન છે, આપણે જોયું હતું, ભગવાન ઈચ્છા પૂર્ણ કરે છે. 6ઠા અધ્યાયમાં ભગવાન આપણને કહેશે કે તમારી જે કઈ ઈચ્છાઓ છે હું પૂર્ણ કરું છું, બરાબર. તો પછી એ હરણનું શરીર છોડે છે, પછી એને ઉચ્ચ લોક કહેવાય કે આપણું ઉચ્ચ ફેમિલી, બ્રાહ્મણ ફેમિલીમાં ભગવાન છે એને જન્મ આપે છે. બ્રાહ્મણ ફેમિલીમાં જન્મ આપે છે, પણ એ નાનપણથી કંઈ બોલતા નથી, કારણ કે હવે એ કે એક ચાન્સ તો આપણો ગયો છે, મેં 2 વાર ભૂલ કરી દીધી, હવે એ કે મારે ત્રીજો ચાન્સ જવા નથી દેવું. નાનપણથી કંઈ બોલતા જ નથી, એટલે એનું નામ પડે છે જળ ભરત. કઈ બોલે નહીં, કઈ નહીં, બરાબર. તો એને કહેવાય જળ ભરત, પછી એનું નામ પડી જાય જળ ભરત, બરાબર. તો એને મોકલે છે એની વાડીમાં, તો ક્યાંય કઈ બોલતા નથી. એક સમયે બધા લૂંટારુઓ એને ઉપાડી જાય છે, બરાબર. ઓલા બધા ડાકુઓ હોય ઉપાડી જાય, કારણ કે બલી દેવી હોય છે, કોને? કાલી માતાને. તો ડાકુઓ બધા જળ ભરતને ઉપાડીને ત્યાં લઈ જાય કાલી માતાની સામે, તોય કઈ બોલતા નથી, કઈ નહીં, જે કરવું હોય તે કરો, બરાબર. કારણ કે એને તો ખબર છે કે હવે મારે કઈ કરવું જ નથી, હું ખાલી મારા ભગવાનનું નામ લઉં મનમાં, મારે બીજું કઈ નથી કરવું. અને કાલી માતાની સામે એને કહેવાય બલી માટે રાખે છે, કાલી માતા પ્રસન્ન થઈ જાય છે, અને કાલી માતા એનો જે કઈ હોય ને ભાલું, બધા એનો વધ કરી નાખે છે, જળ ભરત સિવાય, બરાબર. પછી ભરત રાજા ત્યાંથી જાય છે,
અને એક સમયે રાજા રાહુગણ હોય છે. રાજા રાહુગણ ની પાલખી ઉપાડવા માટે માણસોની જરૂર હોય છે. એમાં જળ ભરતને બોલાવે છે. જળ ભરત જાય છે, બરાબર, પાલખી ઉપાડે છે. પણ આને તો કેવું કે ભાઈ નીચે કીડી હોય, મરવી ના જોઈએ, એટલે એ નીચે જોવે છે તો થોડી કીડી મકોડા એવું બધું હોય છે, તો એમ કહેવાય ને આમ ડિસ્કો ઠેકડા મારતા મારતા ચાલે છે. હવે અહીંયા પાલખી હોય તમે ઠેકડા મારો એટલે રાજા આમ ઊંચા નીચા થાય, એટલે રાજા એને ખૂબ કટુ શબ્દો કે છે, ઘણું બધું કે છે, તું આવો છો ને તું તેવો છો. પછી જળ ભરત છે એ મોઢું ખોલે છે અને ખૂબ જ્ઞાન આપે છે રાજા રાહુગણને. અને રાજા રાહુગણને કહેવાય કે ખ્યાલ આવે છે કે આ તો બહુ મોટા પુરુષ છે, રાજા ભરત છે, બરાબર. અને પછી એને કહેવાય દેહ જયારે છોડે છે ભગવાનની પ્રાપ્તિ થાય છે. તો કહેવાનો મતલબ એ છે કે જવાબદારીમાંથી ભાગવાનું નથી, બરાબર, નહીતર અલ્ટિમેટલી એમાં પતન થવાની શક્યતા બહુ રહી. રાજા ભરત પણ એમાંથી પતન થાય, હરણ બને, તો આપણે તો કઈ ખેતની મૂડી છીએ. શ્રીમદ ભાગવતમ ની અંદર 5મા સ્કંદ ની અંદર 7મો 8મો 9મો 10મો 11મો 12મો ને 13મો આટલા બધા અધ્યાયોમાં આ ઘટનાનું વર્ણન છે. પણ અહીંયા તો આપણે શોર્ટમાં લેવું પડે એટલે આપણે લીધું છે, બરાબર. ભરત રાજાની જે ઘટનાની વાત કરીએ છીએ કે મૃત્યુ સમય જેવા ભાવને, એટલે ભગવાન કહે છે ચેતના સાથે આવશે, એટલે એવું જલ્દી કરવું નહીં. પછી કહે છે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે, નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે, અનાસક્ત થઈને કર્મયોગ એટલે કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગનો આરંભ કરે ને, તો ઘણો ચડિયાતો કહેવાય છે. કર્મ કરે ઘણો ચડિયાતો કહેવાય. બાજુનું જે પિક્ચર છે કોનું પિક્ચર છે, કઈ ઘટના છે, કોણ કે છે? હરે કૃષ્ણ. બાજુનું જે ઘટના છે કોઈક, હરે કૃષ્ણ, બોલો બોલો બોલો, બહુ ઈઝી છે. હરે કૃષ્ણ પ્રભુજી. હા બોલો બોલો, શોભા માતાજી બોલો. ચલો, જગન્નાથજી નું રુદ્ર પ્રતાપ રાજા આગળ સફાઈ કરે છે, રથ ને ચલાવે. યસ, કોઈ નવા ભક્તો પણ આગળ આવો. બહુ ઈઝી. પ્રતાપ રુદ્ર. હા, કોણ બોલ્યું એ? લલિત કુમાર. લલિત કુમાર વેદ પ્રભુ, વેલકમ. હરી બોલ. લલિત કુમાર વેદ પ્રભુ રિપીટર છે, કેટલા ટાઈમ થી લેવલ 1 લેવલ 2 લેવલ 1 લેવલ 2 સતત કરે છે. અને આજે તમારા દર્શન કરીને ખરેખર મને આનંદ થયો છે. ઘણા બધા અહીંયા રિપીટર છે. લલિત કુમાર વેદ પ્રભુ બહુ સિનિયર છે, બહુ સિનિયર. અને એમની તમે નોટ જોવો તો તમને એમ થાય કે આહા હા, એ પીએચડી કરે છે ભગવદ ગીતા ઉપર. લલિત કુમાર વેદ પ્રભુ ખૂબ નોલેજેબલ માણસ છે. ખૂબ આનંદ થયો પ્રભુ તમને જોઈને. તો આ જે ઘટના છે, આપણે હમણાં વાત કરી લલિત કુમાર વેદ પ્રભુ એ રીતના રાજા રુદ્ર પ્રતાપ છે, ઝાડુ મારે છે. તો કૃષ્ણ ભાવના મૃતમાં કર્મ કરવું ભગવાન કે એ શ્રેષ્ઠ છે. તમને ખબર છે જગન્નાથપુરીમાં રથયાત્રા નીકળે છે શરૂઆતમાં, પછી પ્રભુપાદ આખા વિશ્વમાં રથયાત્રા કઢાવે છે. તો અત્યારે પણ હજી આ ટ્રેન્ડ છે, ભલે ફોર્માલિટી પૂરતો ટ્રેન્ડ છે, પણ ટ્રેન્ડ છે કે જે કહેવાય ને સિટીમાં નીકળે તો ત્યાંના મેયર કે હોય એ આવે ને આ ફોર્માલિટી અત્યારે પૂરી કરે છે. એમ જગન્નાથપુરીમાં જે રાજાના વંશજો છે એ અત્યારે આ ફોર્માલિટી પૂરી કરે છે, સોનાનું ઝાડુ થોડું મારી દે છે. પણ એ સમયે જે રાજા રુદ્ર પ્રતાપ હતા એ તો ખરેખર, તમે જો, ખરેખર ઝાડુ હાથમાં લઈ અને શેરી વાળતા જગન્નાથજી માટે. તો ભગવાન કે છે કે આ શ્રેષ્ઠ છે, બરાબર. તો કમળ પત્રની અંદર જેમ પાણી ટપતું નથી, એમ ભગવાન કૃષ્ણ માટે જો આપણે કામ કરીએ તો આપણે કર્મના બંધનો આપણને થતા નથી. આપણે આના ઉપરથી એ સમજી શકીએ. કારણ કે કમળપત્ર છે એ કાદવમાં ઉગે છે. સેમ આપણો જે આત્મા છે એ શાશ્વત છે, એ આ સંસારના કાદવની અંદર છે, પણ કાદવથી લિપ્ત ના થયું. આપણે કાદવથી લિપ્ત થવું જોઈએ નહીં. જેમ કમળપત્ર અને કમળ છે કાદવમાં ઉગે છે, છતાં એ કાદવથી લિપ્ત નથી થતું, એની ઉપર પાણી નથી ટપતું. તમે જોવો ને એકદમ નીટ એન્ડ ક્લીન હોય. તો સેમ આપણે પણ ભગવાનના શરણે જઈએ અને ભગવાનને ગમે એવું કાર્ય કરીએ તો આપણે એનાથી લિપ્ત થતા નથી, બરાબર. ભગવાન કહે છે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી નથી શકતા. ભગવાન કે કર્મ કરવું જોઈએ, કર્મ છોડવાનું નથી. તું એમ કે હું ત્યાગ કરી દઉં, હું ભીખ માગીને ખાઈ લઈશ. અર્જુન કેવી વાત કરે છે ભલામણ. કર્મ કરવું પડે. કર્મ વગર તું જમીશ કઈ રીતના? એટલીસ્ટ તારો દેહનો નિર્વાહ કરવા માટે તારે કર્તવ્ય કરવું પડશે. જંગલનો રાજા સિંહ હોય એને ખાવા માટે પણ કર્મ કરવું પડે. બાજુમાં તમે ફોટો જોવો છો, કોનો ફોટો છે? હરે કૃષ્ણ, બોલો કોનો ફોટો છે? હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ કોનો ફોટો છે? હરે કૃષ્ણ. મારા મોબાઈલમાં નથી પ્રભુજી. શોભા માતાજી તમારા મોબાઈલમાં નથી આવતો ફોટો? સ્લાઇડ નથી વિઝિબલ? 3.8 હવે આવ્યો પ્રભુજી. ભક્તિ વિનોદ ઠાકોર. ભક્તિ વિનોદ ઠાકોર.
ભક્તિ વિનોદ ઠાકોરજી છે. ઠાકોરજી છે. હા, હા, એની પ્રભુજી. ઘટના સમજાવો ચલો શોર્ટમાં. લલિત કુમાર વેદ પ્રભુ. બંગાળમાં મેજિસ્ટ્રેટ હતા. બરાબર. પછી એટલે એનું એટલું બધું માન હતું કે એના માટે સ્પેશિયલ ટ્રેન કરી હતી સરકારે. બરાબર. અંગ્રેજ સરકારે. અંગ્રેજ સરકારે. એક્ઝેક્ટલી સાચી વાત છે. તમે વિચાર કરો કે એ સમયમાં ખાલી બેરિસ્ટર બનવા માટે માણસો ફોરેન જતા, બેરિસ્ટર બનવા માટે. આ ભક્તિ વિનોદ ઠાકુર છે, આપણા ગુરુ, જે આપણે આચાર્ય પરંપરા છે ને એમાં આ આપણા આચાર્ય છે ભક્તિ વિનોદ ઠાકુર. અંગ્રેજોના શાસનકાળમાં એ મેજિસ્ટ્રેટ હતા. બેરિસ્ટર બનવા ફોરેન જવું પડે અને અહીંયા અંગ્રેજો અમને રિક્વેસ્ટ કરે છે કે નહીં તમે આ કાર્યભાર સંભાળો ને, તો એ કાર્યભાર લાંબો સમય સુધી સંભાળે છે. પણ એક સમય એમ કે છે કે ભાઈ હવે મારે ભગવાનની સેવા કરવી છે અને જ્યાં ચૈતન્ય મહાપ્રભુજીનો બર્થ થાય છે ત્યાં માયાપુર જવાની ઈચ્છા વ્યક્ત કરે છે. બધું છોડીને માયાપુર જતા રહે છે. માયાપુર તો જતા રહે છે પણ અંગ્રેજોની પાછળ આવે છે કે ભાઈ તમે આ રીતના જતા રહેશો તો આ કાર્યભાર કોણ સંભાળશે. ભક્તિ વિનોદ ઠાકુર છે એટલા તર્કશાસ્ત્રી, એટલા જ્ઞાની હતા કે એ એકલા એટલું કામ કરતા કે 100 માણસોનું જે કામ છે ભક્તિ વિનોદ ઠાકુરજી એકલા કરી શકતા હતા. એટલે અંગ્રેજો બધા જાય છે, પગે પડી જાય છે કે હવે તમે કઈક વ્યવસ્થા ગોઠવો. તો ભક્તિ વિનોદ ઠાકુર કહે છે કે ભાઈ મારે જો આવા જવામાં 4 કલાક જવાના 4 કલાક આવવાના ને પછી ત્યાં હું જે કઈ સેશન લઉં એ બરાબર, તો મારે તો કઈ આમાં સમય વધતો નથી. જે ખરેખર મારો જે મનુષ્ય જીવન છે બરાબર, જેના માટે મને મળ્યું છે એના માટે મને કઈ સમય નથી મળતો. તો ઓલા લોકો એના માટે ત્યાંથી એના ઘરથી પાટા નાખી દે છે. આવી ઘટના આવી એક વ્યક્તિ માટે જો કોઈના રેલના પાટા નાખ્યા હોય અંગ્રેજોએ, એ એકમાત્ર વ્યક્તિ છે અત્યાર સુધીમાં. અંગ્રેજોએ કોઈ એક વ્યક્તિ માટે એના ઘરેથી એના કામના સ્થળ સુધી જો રેલના પાટા ગોઠવી દીધા હોય અને 4 બોગીની ટ્રેન સ્પેશિયલી એમના માટે કે તમે ટ્રેનમાં આવો, બેસી જાઓ, તમે કામ કરીને પાછા તમને ટ્રેન ઘરે મૂકી જશે. તમે વિચાર કરો. એ આપણા આચાર્ય અને આપણા જે શિલા પ્રભુપાદજીના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી પ્રભુપાદ ઠાકુર મહારાજ અને એમના પિતાજી છે ભક્તિ વિનોદ ઠાકુરજી. તો ભક્તિ વિનોદ ઠાકુરજીના ઘરે જન્મ થાય છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો. બરાબર. તો એ પણ કર્મ કરે છે. કહેવાનો મતલબ ભગવાન કહે છે તું તારું નિયત કર્મ કર. તો આચાર્ય હોવા છતાંય કર્મ કરે છે, બધું છોડીને નથી જતા રહેતા. બરાબર. પછી કર્મ એટલે શું? તો 4 પ્રકારના કર્મ: વિકર્મ કર્મ, નિષ્કામ કર્મ, અકર્મ. અવિકર્મ એટલે ખરાબ કર્મ, પાપ કર્મ, જે શાસ્ત્રોના આદેશોને ભંગ કરીને જે કઈ કર્મ કરવામાં આવે ને એ બધા કહેવાય વિકર્મ. ને કર્મ એટલે કે ભૌતિક પ્લેટફોર્મ ઉપર જે કઈ આપણે સારું કામ કરીએ, આપણે કઈ યજ્ઞ કરીએ, હોમ હવન કરીએ, સારા કર્મ કરીએ, પુણ્ય કર્મ કરીએ, એ બધા કર્મ અથવા તો સકામ કર્મ. બરાબર. એ બંને બે સેમ. પછી નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મમાં ફળ સાથે કોઈ એટેચમેન્ટ નથી હોતું, કોઈ એમાં સ્વાર્થ નથી હોતો, ઈચ્છા એની હોય, જે ફળ સાથે જોડાયેલા નથી, એ નિષ્કામ કર્મ છે. પણ નિષ્કામ કર્મમાં કર્મ તો એ કરશે જે પોતાને ગમે છે. મંદિરે જશે, પોતાને જે કઈ કમાશે એમાંથી ફળ ભગવાનને આપશે, અથવા તો ત્યાં જશે ઘણી બધી સેવાઓ જોશે. ફૂલની સેવા છે, કચરા પોતાની સેવા છે, વિગ્રહની સેવા છે, રસોઈ બનાવવાની સેવા છે. ઓકે, આમાંથી કચરા પોતા વાળી સેવા આપણને નહીં ફાવે, ભાઈ હું તો ડોક્ટર છું, હું ફૂલની સેવા કરીશ, તો છે તો આ પણ નિષ્કામ કર્મ. આમાં મને કોઈ સ્વાર્થ તો નથી, પણ આમાં જે કર્મ જે કરવાનું છે ને એને સિલેક્ટ હું કરું છું. અને છેલ્લે અકર્મ છે. અકર્મ એટલે ભક્તિ. બરાબર. તો ભક્તિમય કર્મ, બેટા ડોર ક્લોઝ કરી દેતો. ભક્તિમય જે કર્મ છે બરાબર, એ ભક્તિમય કર્મની અંદર માણસ પોતાના સ્વભાવથી વિરુદ્ધ જઈને કર્મ કરે છે. સ્વભાવથી વિરુદ્ધ. બરાબર. કઈ લેવા દેવા નથી. જે ભગવાન માટે જે કઈ કર્મ કરવું પડે એ હું કરીશ, તો એને કહેવાય અકર્મ. આપણે બધા કહીએ ને કર્મ કરો, કર્મ કરો, કર્મ હી પૂજા હે, પણ કયું કર્મ? બાકીના બધા કર્મો બંધનનું કારણ છે, આગળ કહેશે ભગવાન. બાકી કર્મનો કાયદો આપણને ખબર છે, જેવું કરશું એવું આપણે ભરશું. બહુ સિમ્પલ છે. બરાબર. તો ઘણા બધાને પ્રશ્ન થાય કે ભાઈ તો સારા લોકો સાથે ઘણીવાર અમે જોઈ છે ભાઈ બહુ ખરાબ વસ્તુ થાય છે, ખરાબ માણસો ખૂબ મોજ કરે છે, આવું કેમ થાય છે? તો અહીંયા એક બાંબુનું એક્ઝામ્પલ આપેલું છે. બાંબુ એટલે તમને ખબર ને, વાંસ. તો વાંસ કેવું હોય કે વાંસને તમે ઉગાડો ને તો થોડો સમય કઈ ઉગે જ નહીં. બરાબર. કેટલો બધો સમય કાંઈ ના ઉગે, પછી અચાનક જ મોટું થવા માંડે. બરાબર. તો સેમ એના જે કહેવાય કે કર્મોના જે ફળ છે એ બધા સંચિત હોય. એક સમય આવશે, અચાનક જ કર્મોના ફળ પ્રગટ થશે, અને માણસના જો સારા કર્મો હશે તો અચાનક જ એને બધું મળવા માંડશે, સારી વસ્તુઓ. અને ખરાબ કર્મ હશે તો માણસ અચાનક જ પાયમાલ થઈ જશે. બરાબર. કારણ કે જે કર્મ છે નાના કહેવાય ને, હજી તો અંકુરણ હોય, નાનું નાનું બીજ હોય, ધીમે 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 વધતું જાય. બરાબર. કારણ કે અલગ અલગ અવસ્થામાં કોના કર્મ હોય કેમ ખબર પડે? બરાબર. પણ એક વસ્તુ છે, જે કઈ એના જે કઈ હશે ખરાબ કર્મ, એનું ફળ એને યોગ્ય સમયે જરૂર મળતું હોય છે. બરાબર.
આગળ વધીએ તો વિષ્ણુ પ્રીત્યાર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. હવે ભગવાન ક્લેરિટી કરે છે કર્મ કઈ રીતના કરવું જોઈએ. માટે એ કોંતેય તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર, એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. તમને બધાને આમાં પ્રશ્ન થવો જોઈએ કે અહીંયા ભગવાન છે વિષ્ણુનું નામ શું કામ લે છે? ભગવાન એમ નથી કહેતા કે ભાઈ મારા માટે તું કર્મ કર. કોણ જવાબ આપશે આનો? હરે કૃષ્ણ. અહીંયા વિષ્ણુ પ્રીત્યાર્થે શબ્દ શું કામ વાપરવો પડે? ભગવાન પોતે ભગવદ્ ગીતા બોલે છે અને ભગવાન કૃષ્ણ ના અવતાર વિષ્ણુ છે. આ હજી ઘણા બધાને ડાઉટ હશે આ હું બોલું છું એના ઉપર, પણ થોડું હજી તમે ડીપમાં ભગવદ્ ગીતામાં આગળ આવશો, ભાગવતમાં આવશો તો ખ્યાલ આવશે કે કૃષ્ણ છે એ ટોપ મોસ્ટ પર્સનાલિટી છે, સુપ્રીમ કહેવાય ને પર્સનાલિટી ઓફ ગોડેડ છે. એમાંથી બીજા બધા વિસ્તારો આવે છે, તો વિષ્ણુ પણ એમાંથી આવે છે. તો ભગવાન આ વિષ્ણુનું નામ શું કામ લે છે? વાય? હરે કૃષ્ણ. વિષ્ણુનું નામ શું કામ લે છે? એનું પોતાનું કેમ નથી કહેતા કે ભાઈ મારા માટે તું કામ કર? હરે કૃષ્ણ. બોલો બોલો બોલો. લલિત કુમાર વેદ પ્રભુ, શોભા માતાજી, પાર્થ પ્રભુ. અર્જુનને સમજાવવા પ્રભુજી, અને અર્જુનને સમજાવવા તો પોતાનું નામ લઈ શકે ને કે તું ભાઈ મારા માટે જ કર્મ કર ને. એ જે શરણાગત નથી થયો ને, શરણાગત થાય પછી શરણાગત તો બીજા અધ્યાયના 7મા શ્લોકમાં થઈ ગયો, પછી ભગવાને ભગવદ ગીતા ચાલુ કરી છે. પ્રભુજી કાલે તો હું નથી, અત્યારે જ મેં જોઈન કર્યું છે. ઓકે ઓકે ઓકે. યસ. કોણ કે છે? હરે કૃષ્ણ. વાય? જયેન્દ્ર પંચાલી. વિષ્ણુ જ મૂળ છે ને બધાનું પ્રભુજી. લલિત કુમાર વેદ પ્રભુ બોલો છો તમે? હા પ્રભુજી. વિષ્ણુ મૂળ છે. ઓકે. એકચ્યુઅલી એવું નથી પ્રભુ. શ્રીમદ ભાગવતમની અંદર શ્રી કૃષ્ણ છે એ અવતાર છે. શ્રી કૃષ્ણ માંથી પેલો વિસ્તાર થાય એ એની ડાબી બાજુએ રાધાજી અને જમણી બાજુએ બલરામજી વિસ્તાર કરે છે, અને બલરામજી માંથી સંકર્ષણ આવે છે, સંકર્ષણ આવે છે એમાંથી લક્ષ્મણ આવે છે, અને લક્ષ્મણ માંથી આગળ એના જે પુરુષ અવતાર ભગવાનના, બરાબર, કાણોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, બરાબર, ગર્ભોદક્ષાય વિષ્ણુ, એ બધા જે પુરુષ અવતાર આવે છે. અને એનો જે શિરોદક્ષાય વિષ્ણુ છે, શિરોદક્ષાય વિષ્ણુ માંથી બીજા બધા એના અવતારો આવે છે. યુગા અવતાર આવે છે, ગુણા અવતાર આવે છે, લીલા અવતાર આવે છે, સત્યાવેશ અવતાર આવે છે. આ બધા અવતારો એમાં આવે છે. એટલે વિષ્ણુ છે એ કૃષ્ણ માંથી આવે છે. પણ કૃષ્ણ જ્યારે, હવે તમને કહું કે કૃષ્ણજી જ્યારે કર્મયોગની વાત કરે છે, કૃષ્ણજી જ્યારે જ્ઞાન યોગની વાત કરે છે, કૃષ્ણજી જ્યારે ભક્તિ યોગ સિવાયની કઈ પણ વાત કરે છે, ત્યારે એમ કે છે કે ભાઈ તું વિષ્ણુ પ્રીત્યાર્થે કર. કારણ કે જ્યારે ભક્તિની વાત આવશે ને ત્યારે ભગવાન એમ કે છે કે બરાબર, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. મારા શરણે, કૃષ્ણના શરણે તું આવ. ભક્તિ જોઈએ છે ને તો તું મારા શરણે આવ. અહીંયા તો કર્મયોગની વાત થાય છે. આ સકામ કર્મયોગ ચાલે છે. જે 3જું ચેપ્ટર છે સકામ કર્મયોગ છે. આમ કરીશ તો આમ થશે, આમ કરીશ તો તને આ ફળ મળશે, આમ કરીશ તો આ ફળ મળશે, બરાબર. એટલે આમાં મોસ્ટલી સકામ કર્મયોગ. એટલે કર્મયોગની જયારે વાત થાય ત્યારે ભગવાન છે એ વિષ્ણુ નામ લે છે, બરાબર. એટલે વિષ્ણુ પ્રીત્યાર્થે કર્મ કર એવું ભગવાન કહે છે. હરે કૃષ્ણ. મ્યુટ રાખજો, મને મારો અવાજ સામે સંભળાય છે, બરાબર. એટલે વિષ્ણુ પ્રીત્યાર્થે યજ્ઞ કરવો જોઈએ. હવે યજ્ઞ એટલે શું, બરાબર, એ સમજવું બહુ જરૂરી છે. તો અકર્મ જે કઈ કરીએ, ભગવાનની પ્રસન્નતા માટે જે કઈ કર્મ કરીએ ને એ બધું યજ્ઞ છે. તો સતયુગની અંદર કહેવાય કે ધ્યાન થતું, બરાબર. કારણ કે સતયુગમાં આયુષ્ય 1 લાખ વર્ષનું હતું. સતયુગમાં આયુષ્ય 1 લાખ વર્ષનું હતું. તો કરદમ મુનિ છે 10,000 વર્ષ સુધી તપ કરે છે. ભગવાન પ્રસન્ન થાય છે અને માગે છે ભગવાન મારે તમારા જેવો પુત્ર જોઈએ. ભગવાન કે મારા જેવું બીજું કોઈ નથી, હું જ આવીશ. તો કરદમ મુનિના પત્ની દેવહતી માતાના ખોળે ભગવાન કપિલદેવ આવે છે. સાક્ષાત શ્રી કૃષ્ણ કપિલદેવ આવે છે, બરાબર. 10,000 વર્ષ પછી ધ્રુવ મહારાજ છે 36,000 વર્ષ સુધી રાજ્ય ભોગવે છે, ખૂબ તપ કરે છે. એના પોતાના દાદા બ્રહ્માજીજી જેવું રાજ્ય જોતું હોય છે, એટલે પેલા તપ કરવા જાય છે. ભગવાન પ્રસન્ન થાય છે. હવે તો એનું જે તપ કરવાનો ઉદ્દેશ્ય હતો એ જે હતો એ કહેવાય ને ઐશ્વર્ય માટે હતું કે ભાઈ મારે તો રાજ્ય જોઈએ. તપનો ઉદ્દેશ્ય એ હતો. પણ ભગવાન જયારે સામે આવે છે બધું ભૂલી જાય છે. પછી એને કહેવાય પછતાવો થાય છે કે મેં શેના માટે ભગવાનને પ્રસન્ન કર્યા. પણ ભગવાન બહુ દયાળુ છે કે ભલે તે ઈચ્છા તો કરી છે ને, હું તારી ઈચ્છા પૂર્ણ કરું છું. ધ્રુવ મહારાજને કહે છે 36,000 વર્ષ સુધી તું રાજ્ય ભોગવીશ અને તારી બધી ઇન્દ્રિયો સક્ષમ રહેશે. એવું નહીં કે તું ઘરડો થઈ જઈશ ને કઈ ભોગવી નહીં શકે, એવું નહીં. 36,000 વર્ષ સુધી, બરાબર. તો એ છે, બરાબર. તો ત્યારે એ પોસિબલ હતું સતયુગમાં તપ કરવું, કારણ કે વાતાવરણની શુદ્ધતા હતી
આયુષ્ય ખૂબ મોટું હતું, બધાને મનુષ્ય જીવનનું ઉદ્દેશ્યનું ખબર હતું અને બધા માણસો નીતિમત્તાથી જીવતા હતા. એટલે પેલો આવે સતયુગ, બરાબર. બીજું આવે ત્રેતાયુગ. ત્રેતાયુગની અંદર ભગવાન શ્રીરામ આવે છે, તમને બધાને ખબર છે. ત્યારે 10,000 વર્ષનું આયુષ્ય હતું, ત્યારે યજ્ઞ થતા, બરાબર. હવે અત્યારે યજ્ઞ શક્ય નથી, ત્યારે યજ્ઞ થતા અને અત્યારે શું કામ શક્ય નથી, હમણાં આગળ આપણે એની ચર્ચા કરીએ. ત્યારે અશ્વમેઘ યજ્ઞ છે, પુત્ર કામેષ્ટી યજ્ઞ છે, આ બધા મોટા મોટા યજ્ઞો થતા અને યજ્ઞ પુરુષ એમાંથી પ્રગટ થતા, યજ્ઞ પુરુષ, અને જે મનવાંછિત જે કઈ ફળો છે પ્રદાન થતા. દ્વાપર યુગ આવે છે, તો દ્વાપર યુગની અંદર આયુષ્ય 1000 વર્ષનું હતું. તો ત્યારે વિગ્રહ પૂજા થતી, બરાબર. વિગ્રહ પૂજા એટલે મોટા મોટા મંદિરો હતા, ઘર કરતા મંદિરો મોટા હતા અને બધાને ભગવાનમાં ખૂબ શ્રદ્ધા હતી, તો બધા ભગવાનની સેવા કરતા એ સમયે. અને જ્યારે કળિયુગ આવે છે, તો કળિયુગની અંદર આયુષ્ય ખાલી કહેવાય ને 60-70 વર્ષનું છે. હવે આમાં આપણે જ્ઞાન યોગમાં એટલા આગળ ના વધી શકીએ, અષ્ટાંગ યોગમાં આગળ ના વધી શકીએ, તો શું થાય? તો ભગવાન આગળ કહે છે 10મા અધ્યાયના 25મા શ્લોકમાં કે યજ્ઞ નામ જપ યોગનો સ્મી, કે જપ કરવો ભગવાન કે એ જ યજ્ઞ છે. આપણે માળા શું કામ કરીએ છીએ? એટલા માટે માળા કરીએ છીએ બધા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. શું કામ કરીએ છીએ? ભગવાન કે છે 10મા અધ્યાયમાં, બરાબર. કારણ કે અત્યારે કળિયુગમાં મંદિરે જવું ઘણાને પોસિબલ નથી. એમાં હમણાં કોરોના આવ્યો તો તમને બધાને ખબર છે, મંદિર બધા બંધ હતા. અને ઇવન તમે વિચાર કરો કે અત્યાર સુધી તમે મંદિરે ગયા છો, મોટા મોટા મંદિરે, બરાબર, તો ભગવાનના ભાવ અને ભગવાનના પ્રેમના કારણે કેટલી વાર ગયા તમે? મોટા ભાગે તમે મંદિરે ગયા હશો તો કહેવાય આમાં વૈશ્ય કહેવાય અપવાદ હશે, પણ મોટા ભાગે ટુરિસ્ટ પ્લેસ તરીકે જતા હોય. વૃંદાવન જાય, મંદિરે થોડીક વાર દર્શન કરે, પછી આજુબાજુમાં ફરે, બરાબર. બાજુમાં આગ્રા જઈ આવે, ત્યાંનો કિલ્લો બિલ્લો બધું જોઈ આવે, આ બધું કરે. ભગવાન પ્રત્યે પ્રેમ, મંદિરમાં બેસીને સંતોના આશીર્વાદ આપણે ક્યારે લીધા? સંતો પાસેથી જ્ઞાન આજ સુધી આપણે ક્યારે લીધું? સંતો પાસેથી વૃંદાવનની હિસ્ટ્રી આપણે ક્યારે જાણી? કોઈ દી નહીં. ભગવાન પ્રત્યે આપણે પ્રેમ એટલો નથી. કળિયુગમાં એ શક્ય થતું નથી. એટલે ભગવાન કહે છે ઘરે બેઠા યજ્ઞ નામ જપ યજ્ઞ જપ કરો. અને આપણે કળિયુગની અંદર કેવાય યજ્ઞ ના થાય, સ્વાહા સ્વાહા વાળો યજ્ઞ ના થાય. શું કામ ના થાય? 4 વસ્તુ પવિત્ર જોઈએ. એક તો શુદ્ધ બ્રાહ્મણ જોઈએ, શુદ્ધ બ્રાહ્મણ. અત્યારે તો હશે ઘણા બધા, પણ બાકી મોટા ભાગનું અઘરું છે કે ચરિત્રથી, વાણીથી, વર્તનથી શુદ્ધ હોવો જોઈએ બ્રાહ્મણ. અને બ્રાહ્મણની પોતાની સાધના એટલી સ્ટ્રોંગ હોવી જોઈએ, પોતાને એટલે જપ કરેલા હોવા જોઈએ કે બ્રાહ્મણ યજ્ઞમાં આહુતિ આપે અને દેવોને આહવાન કરી શકે અને તમારા વતી દેવો પાસે માગી શકે. આટલું બ્રાહ્મણોની અંદર એની સાધના હોવી જોઈએ. બીજી વસ્તુ એ કે જગ્યા પવિત્ર હોવી જોઈએ. જગ્યા પવિત્ર નું અત્યારે ખબર છે ને, આપણા ઘરમાં જ ટોયલેટ છે બધાના, એટલે જગ્યા પવિત્ર હોવી એ અત્યારે બહુ અઘરું પડે, બરાબર. પછી ત્રીજી વસ્તુ, શુદ્ધ ઉચ્ચારણ થવું જોઈએ. બ્રાહ્મણ જે ઉચ્ચારણ કરે છે એ જે વેદોના મંત્રોનું ઉચ્ચારણ એકદમ સટીક હોવું જોઈએ. જરા કે ફેર પડ્યો એટલે એનું ફળ બદલી જાય છે. તમને ખબર છે ને, કુંભકર્ણ છે, ખૂબ તપ કરે છે, બ્રહ્માજીને પ્રસન્ન કરે છે, બરાબર. અને ઇન્દ્રાસનની જગ્યાએ નિંદ્રાસન બોલાઈ જાય છે. જો કે આ લીલા છે ભગવાનની. નિંદ્રાસન બોલી જાય છે, તરત યસ એ કહેવાય કે નિંદ્રાસન આપી દે, સુઈ જા ભાઈ, 6 મહિના સુઈ જતું, ડિસ્કાઉન્ટ આપે છે. પછી બાકી તો એને અનંત કાળ સુધી નિંદ્રાસન આપી દીધું બ્રહ્માજીએ, પણ પછી કે છે થોડુંક ડિસ્કાઉન્ટ આપો, ભૂલ થઈ ગઈ છે એમાં. તો કે વાંધો નહીં, 6 મહિના હું તો 6 મહિના તો ઉઠી જઈશ, બરાબર. તો શુદ્ધ ઉચ્ચારણ જોઈએ. તો અત્યારે એવા બ્રાહ્મણો કેટલા છે કે જેના વેદોના મંત્રોના ઉચ્ચારણ એકદમ સટીક અને શુદ્ધ છે, બરાબર. એ અઘરું છે. પછી ચોથી વસ્તુ, યજ્ઞની અંદર જે કઈ સમિધ હોમવામાં આવે એ શુદ્ધ જોઈએ, બરાબર. દેશી ગાયનું શુદ્ધ ઘી જોઈએ. ક્યાં મળે છે અત્યારે દેશી ગાયનું શુદ્ધ ઘી? અને એ ગાયે જે ખાધેલું હોય ઓર્ગેનિક હોવું જોઈએ. એવું ક્યાંથી પોસિબલ બને છે? અત્યારે તો આપણે બધા કહેવાય ઇન્જેક્શન મારેલા દૂધ પીએ છીએ. લાકડું જે કઈ સમિધ તરીકે વપરાય છે તો મોટા ભાગે દવાથી ઉગાડેલું કંઈક ને કંઈક હોય છે. તો જે કઈ એમાં સમિધ જોઈએ એ પણ શુદ્ધ નથી. એટલે ચારેય વસ્તુ શુદ્ધ થતી, શુદ્ધ મળતી નથી. એટલે કળિયુગની અંદર જે સ્વાહા સ્વાહા વાળો જે યજ્ઞ છે એ આપને ફળ એટલો આપતો નથી. તો કયો યજ્ઞ ફળ આપશે? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જપ કરવો જોઈએ. આ પંચતત્વ મહામંત્ર આપણે પેલા સુમેરુ મણકા ઉપર બોલવો જોઈએ અને પછી આપણે ચાલુ કરવું જોઈએ. પંચતત્વનું મેં તમને હમણાં કીધું, વચ્ચે જે છે સાક્ષાત શ્રી કૃષ્ણનો અવતાર ચૈતન્ય મહાપ્રભુ, બાજુમાં બ્લુ કલરમાં છે નિત્યાનંદ પ્રભુ. નિત્યાનંદ પ્રભુ એટલે બલરામજી. આ બાજુ જે વ્હાઇટ કલરના કપડામાં દાઢીવાળા છે અદ્વૈત પ્રભુ છે. અદ્વૈત પ્રભુ એ મહાવિષ્ણુ અને સદાશિવ એનું કોમ્બિનેશન છે. આ હું જે કહું છું એના બધા રેફરન્સ શાસ્ત્રો છે. એવું નથી કે આ ઇસ્કોને પોતાના બનાવેલા છે, બિલકુલ નહીં. બધા શાસ્ત્રો રેફરન્સ છે. એટલે અદ્વૈત પ્રભુ છે મહાવિષ્ણુ અને સદાશિવનું કોમ્બિનેશન છે. પછી આ બાજુમાં ઉભા છે ગદાધર પંડિત છે, જે રાધાજીનો વિસ્તાર છે
અને છેલ્લે ઉભા છે એ શ્રીવાસ આચાર્ય છે, જે નારદ મુનિનો વિસ્તાર છે. તો ભગવાન જયારે આવે ને તેના રસાલા સાથે આવે, જયારે આવે, શ્રીરામજી આવે, કૃષ્ણજી આવે, બધાને સાથે લઈને આવે ભક્તોને, બરાબર. તો સેમ ચૈતન્ય મહાપ્રભુ આ રીતના આવે છે. જપ કઈ રીતના કરવો જોઈએ? સુમેરુ મણકા ઉપર થી આપણે પંચતત્વ મંત્ર બોલીએ અને પછી દરેક મણકા ઉપર એકવાર આખો હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો, બરાબર. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ કળિયુગમાં હરે કૃષ્ણ મંત્રને ફેલાવવા માટે 500 વર્ષ પહેલા આવે છે. યુટ્યુબ ઉપર તમે ઇસ્કોનના ભક્તોના વિડીયો તમને મળશે, જેમાં ચૈતન્ય મહાપ્રભુજીના બધા રેફરન્સ તમને મળશે, બરાબર. ફ્રી હોય, તમને શંકા હોય તો તમે એમાં જોજો, બરાબર. તો અત્યારે ઘરે ઘરે હરે કૃષ્ણ મહામંત્રનો જપ થઈ રહ્યો છે. ફોરેનમાં, વિદેશમાં, રશિયામાં, યુએસમાં, અમેરિકામાં શેરીઓ ગલીઓમાં કીર્તન ચાલી રહ્યા છે. તમે એના મોઢા ઉપર જોવો કે કેટલો આનંદ છે એ, બરાબર, કીર્તનનો, બરાબર. તો જ્યારે આપણે એકલા હોય ત્યારે આપણે કરી શકીએ, પરિવાર સાથે હોય ત્યારે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી શકીએ. અને બૃહદ નારદીય પુરાણ એમ કે છે કે હરેર નામ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિ ગતિર અન્યથા. કળિયુગની અંદર હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષને પ્રાપ્ત થઈ શકાય, મોક્ષની પ્રાપ્તિ કરી શકાય. હરિનામ સિવાય કળિયુગમાં મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. તો કળિયુગની અંદર શ્રી કૃષ્ણ પોતે ભક્ત અવતાર લઈ અને રાધાજીના ભાવ સાથે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે પ્રગટ થાય છે. કારણ કે દ્વાપર યુગમાં કૃષ્ણજી આવી ગયા અને એને આપણને કીધું કે ભાઈ સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. આપણે એવું કર્યું નહીં, આપણે કોઈ ભગવદ ગીતા ખોલી જ નહીં. તો ભગવાન કહે છે કે આ બધા ભક્તિ કરતા નથી, તો મારે ફરીથી જવું પડશે. એટલે ભગવાન ફરીથી આવે છે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ભક્તિ શીખડાવવા માટે, બરાબર. આ લોકોને કીધું ભક્તિ કરો પણ કરતા નથી, તો હવે મારે એને પ્રેક્ટિકલ કરીને બતાવવું પડશે. તો ચૈતન્ય મહાપ્રભુ એનો પ્રેક્ટિકલ આપણને બતાવે છે. પછી ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન જ ગ્રહણ કરે છે. અન્ય લોકો જેઓ પોતાના ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે ને, તેઓ નક્કી પાપને ખાય છે. યજ્ઞ શિષ્ટા સિન સંતો, રુદ્ર, યજ્ઞ શિષ્ટા સિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બી છે. આ શ્લોક ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. બધાને એમ થાય કે ભાઈ ભગવાનને ભોગ લગાડવાનું ક્યાં લખેલું છે, શાસ્ત્રમાં ક્યાં લખેલું છે? તો એક તો આ શ્લોક છે, અને એક હજી આગળ 9મા ચેપ્ટરમાં બીજો શ્લોક આવશે ભોગ લગાડવા માટેનો. તો અહીં ભગવાન બહુ ક્લિયરલી કહે છે જે લોકો ભગવાનને ભોગ લગાડે છે પાપમાંથી મુક્ત થઈ જાય. તમને બધાને એમ થાય કે ભાઈ હું તો શાકાહારી છું, પ્યોર વેજીટેરિયન, બરાબર. આમાં મને ક્યાં પાપ લાગે છે? આપણને અભિમાન હોય હું તો શાકાહારી છું, હું કઈ પાપ બાપ કરતો નથી, આપણે કોઈ દી માંસાહાર કર્યો નથી. છતાં કોઈ પણ પ્રોસેસ છે પાપ વગર થતી નથી. એટલે ભગવાન આપણને અકર્મ કરવાનું કહે છે. શું કામ કહે છે? બધું મને અર્પણ કરો, એને હું પવિત્ર કરીશ, બરાબર, અને પછી હું તમને ફળ અર્પણ કરીશ. તો જે કઈ પ્રોસેસ છે, તમે શાકાહારી હોય, હું શાકાહારી છું, તો પણ આપણે જે બધી વસ્તુ ઉગે છે, બરાબર, ખેડૂતના ખેતરમાં ત્યાં ઉગે છે, દવાનો છંટકાવ થાય છે, અસંખ્ય જીવોનો એમાં હત્યા થાય છે. ત્યાંથી એ બધું થાય છે, ઘઉંને થ્રેસરમાં નાખે છે, એ જે કઈ પ્રોસેસ થાય છે એમાં કેટલા બધા ધનેડાઓ જીવજંતુઓ મરી જાય છે. ત્યાંથી ટ્રકમાં આવે છે, ટ્રાન્સપોર્ટેશન થાય છે, તો ટ્રકના ટાયર નીચે કેટલાય નાના જીવજંતુઓ મરી જાય છે, બરાબર. ત્યાંથી ત્યાં વેપારી ત્યાં પહોંચે છે, બરાબર. ત્યાં કહેવાય ને કે આપણા માટે ઉંદેડા મારવાની દવાઓ એ લોકો રાખતા હોય છે. ઉંદેડા એ અનાજ ખાઈ ન જાય. અલ્ટિમેટલી આપણે પણ આમાં જવાબદાર છીએ. તો એ બધા જીવોની ત્યાં પણ હત્યા થાય છે. અને એ અનાજ આપણા ઘરે આવે છે, આપણા ઘરેથી આપણે કહેવાય ને ચક્કીએ જાય છે, ઘંટીએ, અને દળાવીએ છીએ, તો એમાં કેટલા નાના જીવો ક્યારેક રહી જાય અને મરી જાય. પછી અનાજ આવે ને આપણે એને ઉકાળીએ અને આપણે એને બનાવીએ, એમાં પણ પાપ છે. એટલે કહેવાનો મતલબ આપણી થાળીમાં જ્યારે ભોજન આવે ને ત્યારે એમાં અસંખ્ય પાપ થયેલા હોય છે, અસંખ્ય. તો ભગવાન કહે છે કે જે લોકો મને અર્પણ કરે છે ભોગ, અને હું જ્યારે એમાંથી ગ્રહણ કરું છું, જે પ્રસાદ સ્વરૂપે લે છે, એ સર્વ પાપમાંથી મુક્ત થાય છે. બાકી જે પોતાના ઇન્દ્રિય સુખ માટે, જે લોકો માંસાહાર કરતા હોય છે પોતાના ઇન્દ્રિય સુખ માટે, મને મજા આવે છે એટલે હું કરું છું, તો એમ કે છે કે તો નક્કી પાપ ખાય છે, બરાબર. પ્રભુપાદને એક વ્યક્તિ પૂછે છે તમે કોઈ દી ભગવાન જોયે છે? તમે કે ભોગ ધરાવો છો, કોઈ દી એમાંથી કઈ ઓછું થયું કે આજ સુધી કે તમે ભોગ ધરાવો? તો પ્રભુપાદ કે છે કે હું તું કે એ માનું કે મારા ભગવાન કે છે એ માનું? બોલ. તો કે ક્યાં કે છે તમારા ભગવાન? તો કે વાંચતું હોય કે 9મા અધ્યાયનો 26મો શ્લોક વાંચ. એમાં ભગવાન કે છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. પત્રમ તુલસી પત્ર,
પુષ્પમ એક સુંદર મજાનું ફૂલ, અને ફળ કોઈ મને ફળ આપે ને તોયમ એટલે જળ. મને કોઈ આ 4 વસ્તુ આપે ને, યો મેં ભક્તિયા, ભક્તિ સાથે ભાવ સાથે કોઈ આપે ને, બરાબર, તદહમ ભક્તિ ઉપતમ અસ્નામી. ભગવાન કહે છે કે હું ગ્રહણ કરું છું, હું જમું છું, ખાવ છું હું, બરાબર. તો એ ઓછું કેમ નથી થતું ભાઈ ભગવાન ખાય છે? તો ઈશોપનિષદ નો પહેલો શ્લોક આવે છે, ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવા વસિષ્યતે. ભગવાન માંથી જે કઈ આવે છે એ બધું પૂર્ણ છે. વિચાર કરો, ભગવાનને ભોગ ધરી દેશું ને ભગવાન બધું ખાઈ જશે તો ભગવાનની તો શક્તિ કેટલી છે. પણ ભગવાનની દરેક ઇન્દ્રિયો દરેક કાર્ય કરવા માટે સક્ષમ છે. અને ભગવાન જમી લે પછી પણ એ પૂર્ણ જ રહે, બરાબર. એટલે પૂર્ણમિદમ પૂર્ણમ, બરાબર, કે ભગવાન માંથી જે કાંઈ આવે બધું પૂર્ણ છે. એટલે પ્રભુપાદ કહે છે કે ભગવાન ખાઈ લે ને તો એ પૂર્ણ જ વધે, બરાબર. અને બીજું કે ભગવાનને જમવા માટે મોઢાની જરૂર ના પડે, ભગવાનને હાથ લંબાવવાની જરૂર ના પડે, ભગવાન એના નેત્રોથી પણ જમી શકે. બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી પણ આ સેમ વસ્તુ લખે છે કે ભગવાનની દરેક ઇન્દ્રિયો દરેક કામ કરી શકે. ભગવાન એના નાભીમાંથી, કૃષ્ણજી જયારે વિષ્ણુ સ્વરૂપે હોય છે, મહાવિષ્ણુ સ્વરૂપે કાણોદક્ષાઈ વિષ્ણુ તરીકે ક્ષીરસાગરમાં જયારે બિરાજમાન હોય છે, તો એના નાભીમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરી શકે છે. તમે વિચાર કરો કે આપણા કોઈની તાકાત છે કે કોઈના સ્ત્રીના સંગ વગર આપણે કોઈ સંતાન ઉત્પત્તિ કરી શકીએ? ભગવાન કરી શકે. નાભીમાંથી બ્રહ્માજીને ઉત્પન્ન કરે, જરૂર નથી, બરાબર. કહેવાનો મતલબ એ છે કે ભગવાન એની દરેક ઇન્દ્રિયોથી દરેક કામ કરી શકે. ભગવાન ખાલી જોવે ને તો પણ એ ભોગનું ગ્રહણ કરી શકે, ને ભોગ ઓછો થાય એવું જરૂરી નથી. તો એટલે હું તમને બધાને રિક્વેસ્ટ કરું કે તમે ભગવદ્ ગીતા સમજો જેમ જેમ, તો થોડું થોડું ભગવાનને ભોગ અર્પણ કરો. એટલે તુલસી દલ આપણે ભગવાનને થોડું તુલસી દલ, થોડું પાણી આપણે ભગવાનને અર્પણ કરીએ, બરાબર. તો આપણો ભગવાન સાથે સંબંધ બંધાશે. બાકી સંબંધ નહીં બંધાય ત્યાં સુધી આપણને પ્રોપર જ્ઞાન નહીં મળે, બરાબર. ભૌતિક જગતમાં આ જ થાય છે ને. આપણે કોઈ કહેવાય ને કે આપણા કોઈ રિલેટિવ છે આપણી ઘરે આવે તો આપણે એમને જમાડીએ છીએ પ્રેમ, ત્યારે આપણો સંબંધ ટકી રહે છે. કોઈ છોકરાને કોઈ છોકરી ગમતી હોય, બરાબર, તો બહાર જાય છે, હોટલમાં જમે છે, ફરે છે, ત્યારે એ રિલેશનશિપ ડેવલપ થાય છે, બરાબર. આપણે કોઈ કંપનીમાં જોબ કરતા હોઈએ તો કહેવાય આપણા બોસ આવે તરત આપણે એને પાર્ટી આપીએ છીએ, ત્યારે એ સંબંધ છે એ ડેવલપ થાય છે. અને ત્યારે આપણને સાચું જ્ઞાન મળે છે, એની કૃપા આપણા ઉપર વરસે. જ્યાં સુધી ભગવાનને ભોગ ના ધરીએ, ભગવાનની સેવા ના કરીએ, ત્યાં સુધી આપણા ઉપર એની કૃપા નથી થતી. હકીકતે ભગવાનને જરૂર નથી. આપણે કાલે શ્લોક જોયો હતો બ્રહ્મ સંહિતામાં કે ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ. સત સહસ્ત્ર, હજારો લક્ષ્મી જે શ્રી કૃષ્ણની સેવામાં લાગેલી છે, એના આપણા ભોગની એને જરૂર નથી. પણ આપણે પાપમાંથી મુક્ત થવું હોય ને તો જરૂર ભોગ લગાડવો જોઈએ, કારણ કે સેવા કરવી જોઈએ. આપણે એમ કહીએ કે હું તને બહુ પ્રેમ કરું છું, હું તને બહુ પ્રેમ કરું છું, પણ ખાલી પ્રેમ કરવાથી સંબંધ નથી બંધાવવાનો. ધારો કે મારા મમ્મી છે, એમ કહ્યું કે મમ્મી હું તમને બહુ પ્રેમ કરું છું, બહુ પ્રેમ કરું છું, પછી બીમાર પડે અને એમ કે બેટા આ મારી સેવા થોડી કરી દે ને મારા માટે દવા લાવી દે. હું એમ કહું ના ના હું તમને બહુ પ્રેમ કરું છું, એ બધું તમે છોડી દો, તો એ ચાલશે નહીં. સેમ આપણે એમ કહીએ મને કૃષ્ણમાં બહુ શ્રદ્ધા છે, ઓ ભાઈ ભગવદ્ ગીતામાં મને બહુ શ્રદ્ધા છે, પણ આપણે ભગવાનની સેવા નહીં કરીએ તો એ પ્રેમનો સંબંધ આપણો બંધાય નહીં. પછી અહીંયા આખું સર્કલ આપણને સમજાવે છે કે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે, અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે, વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે, અને યજ્ઞ નિયત કર્મ કરવાથી થાય છે. તો ઘણા બધા એમ કે ભગવદ્ ગીતા છે મિથ છે, ખોટું છે, હવામાં વાતું છે. તો તમે અહીંયા જુઓ કે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે, તો ખોટું છે? આપણે અન્ન વગર પોષણ પામી શકીએ છીએ? અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે, તો કઈ ખોટું છે? વરસાદ વગર અન્ન ઉત્પન્ન થઈ શકે ખરું? બરાબર. પણ વરસાદ યજ્ઞ કરવાથી ઉત્પન્ન થાય એ સમજવામાં આપણી બુદ્ધિ છે ટૂંકી પડે છે, કારણ કે એના માટે આધ્યાત્મિક જ્ઞાન જોઈએ. યજ્ઞ કરવાથી વરસાદ થાય છે, બરાબર. તો આ જે સર્કલ છે એ આપણે પૂરું કરવું જોઈએ, બરાબર. ભગવાન થી આપણને જ્ઞાન મળે છે, એ જ્ઞાનના કારણે આપણે આપણું નિયત કર્મ કરીએ છીએ, આપણે યજ્ઞ કરીએ છીએ, એના કારણે વરસાદ થાય છે, વરસાદના કારણે આપણે ભોજન મળે છે, અને એ ભોજન છે ભગવાનને આપણે પાછું અર્પણ કરીએ અને ખાય તો આખું એનું સર્કલ પૂરું થઈ જાય, અને આપણને એનું પાપ ના લાગે, એના કર્મ બંધનો લાગે નહીં. આ ગોવર્ધન લીલાની ઘટના છે કે ત્યાં પણ અર્પણ કરવું પડતું હોય છે. એટલે કળિયુગની અંદર જે યજ્ઞ છે હરે કૃષ્ણ મહામંત્રનો યજ્ઞ છે. તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ, કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્ય પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. ફળમાં આસક્ત થવું નહીં. ભગવાન ક્લિયરલી કહે છે ફળમાં આસક્ત થયા વગર નિરંતર નિયત કર્મ કરતા રહેવું જોઈએ. અહીંયા ભગવાનને પુરુષ તરીકે કીધા છે. છેલ્લો શબ્દ જુઓ, પરમાત્મા કહેવાય પરમાત્મા પુરુષ,
બરાબર. તો પુરુષ કીધા છે એટલે એનો મતલબ એવો નહીં કે બીજા બધા જે દેવીઓ છે, જે બધા માતાજીઓ છે, એની પ્રત્યે આપને રિસ્પેક્ટ ના હોવી જોઈએ. દુર્ગા દેવી છે, મટીરિયલ વર્લ્ડના અધિષ્ઠાતા દેવી છે. દુર્ગ એટલે કિલ્લો. આ જે કિલ્લો છે ને એના અધિષ્ઠાતા દેવી દુર્ગા છે. બરાબર. તો ખૂબ આપણને એના પ્રત્યે આદર હોવો જોઈએ, પ્રણામ હોવો જોઈએ. પણ હા, આપને ખબર હોવી જોઈએ ભક્તિ કોની કરવાની છે. એક વખત મીરાબાઈ છે વૃંદાવન જાય છે, તો કોઈક સંતને એને મળવું હોય છે, તો મીરાબાઈ ને ઓલા સંતના જે આસિસ્ટન્ટ હોય એ કહે છે કે ભાઈ તમે લખીને મોકલો. એટલે મીરાબાઈ લખીને કહે છે ભાઈ હું આ છું, અને સંત અંદર ચિઠ્ઠી લઈને જાય છે. તો ઓલા સંત એમ કહે છે કે ભાઈ હું કોઈ સ્ત્રીઓને મળતો નથી. તો મીરાબાઈ સામો જવાબ મોકલાવે છે કે હું કૃષ્ણ સિવાય આ જગતની અંદર કોઈને પુરુષ માનતી નથી. કૃષ્ણ સિવાય આ જગતમાં કોઈને પુરુષ નથી માનતી. કારણ કે ભગવાન કહે છે ને ભોક્તારમ યજ્ઞ તપસ્યા, એન્જોયર તો હું છું. બરાબર. એટલે આ છે પુરુષ ભગવાન શ્રી કૃષ્ણ. યદ યદ આચરતે શ્રેષ્ઠ, મેનેજમેન્ટનો શ્લોક છે આ, કે મહાપુરુષો જે જે આચરણ કરે છે ને તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે. જે શ્રેષ્ઠ માણસો જે કરે એનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે. ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે આદર્શ પ્રસ્થાપિત કરે છે, તેનું સમગ્ર જગત અનુસરે છે. અર્જુન, તું ભાગી જઈશ ને ભાઈ યુદ્ધમાંથી, તો ભવિષ્યમાં બાળકો જયારે એક્ઝામ દેવા જશે અને બહુ અઘરું લાગશે ને, એટલે એમ કહેશે છોડી દઈએ. અર્જુને છોડી દીધું હતું. સંસારમાં એવું થશે કે સંબંધો ટકાવવામાં થોડું અઘરું પડશે પતિ પત્નીને, તરત જ કે છોડી દો, ચલો અઘરું પડે છે, છોડી દઈએ. તો શ્રેષ્ઠ માણસો અર્જુન જે કરશે ને, બરાબર, એવું પાછળના બધા કરશે. હું ભગવદ્ ગીતા વાંચીશ ને તો મારો છોકરો છે એ ભગવદ્ ગીતા વાંચશે, મારું બાળક વાંચશે. બરાબર. મારા હીરો, બરાબર, મારા જે હીરો છે એ મારા આચાર્ય, મારા ગુરુ, મારા શ્રી કૃષ્ણજી હશે. બરાબર. તો મારા બાળકના કહેવાય ને કે જે હીરો છે એ હશે, એને ફોલો કરશે. બાકી મારા હીરો ફિલ્મ સ્ટાર હશે કે જે કહેવાય ને ગુટખાની એડ કરતા હોય છે, આલ્કોહોલની એડ કરતા હોય છે, બરાબર, અલગ અલગ પ્રકારના જુગારના જે એપ અત્યારે ચાલે છે, બરાબર, એની એડ કરી અને ઘણા બધા યંગસ્ટરોને પાયમાલ કરવાની આ બધા કોશિશ કરે છે. તો મારા હીરો એ હશે, તો મારા બાળકના હીરો એ હશે. ખૂબ જરૂરી છે. આપણે જેનું ફોલો કરીએ, જેને ફોલો કરશું એને આપણું બાળક ફોલો કરશે, ભગવાન કહે છે. એટલે ખૂબ ધ્યાન રાખવાનું. તો ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ આવે છે, તો એ જે આચરણ કરે છે એની પાછળ જે અમે બધા જે આચરણ કરતા જે શીખીએ છીએ, હજી ચૈતન્ય મહાપ્રભુજી જે આચરણ કરે છે, નિત્યાનંદ પ્રભુ જે આચરણ કરે છે, એના આચરણ, એના કહેવાય ને પગદંડી અમે ચાલવાની કોશિશ કરીએ છીએ. તો વિદ્વાન મનુષ્યોએ સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોને મનને વિચલિત કરવા જોઈએ નહીં. ભગવાન એમ કે છે કે જે વિદ્વાન માણસ હોય ને, સકામ કર્મોમાં બહુ કે મારે આ ફળ જોઈએ ને હું આ કરું તો મને આ મળવું જોઈએ, આવા કામમાં બહુ કહેવાય લેપાયેલા હોય ને, આવા માણસના મનને બહુ વિચલિત નહીં કરવાના. તેમને તેમનો કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં. એવું ના કહેવું જોઈએ કે તમે બધું કર્મ છોડી દો અને ભક્તિમાં આવી જાઓ. ભગવાન ના પડે છે, એવું નહીં કરવાનું. તો શું કરવાનું? ભક્તિભાવ પૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ. એને કહેવાનું તમે કર્મ કરતા રહો, તમે તમારી જોબ ચાલુ રાખો, તમે તમારું જે કઈ બિઝનેસ ચાલુ રાખો, અને સાથે સાથે થોડું ભક્તિ કરતા રહો. ભગવાન આ શીખડાવે છે. બરાબર. પછી શું કે છે કે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યનો કરતા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણ. આપણને એમ થાય હું જ બધું કરું છું, હું બહુ મોટો જ્ઞાની છું, મારામાં ખૂબ શક્તિ છે. તો ઓલું ગાડા નીચે જે કૂતરું હોય ને એના જેવી વાત છે. કૂતરું ગાડા નીચે હોય તો કૂતરાને એમ થાય બધો વજન જે છે બધો એ હું ઉપાડું છું. પણ એવું હોતું નથી. આપણને બધાને એમ જ છે કે હું કરું છું, હું બધું બેલેન્સ ભેગું કરી દઈશ, મારા છોકરાને તો આ બધી સેફટી મળવી જ જોઈએ. પણ એ તો એના કર્મો અનુસાર જ એને મળશે. તમે ગમે એટલું કરશો, એના કર્મમાં હશે તો જ મળશે. બરાબર. એટલે મિથ્યા અહંકારથી આપણને એવું લાગે છે કે હું બધું કરું છું, પણ એવું છે નહીં. બાકી 3 ગુણો, જે 3 ગુણો છે તમે જે જોવો છો આ રીતના આપણે નચાવે છે, 3 ગુણો વિશે 14મા ચેપ્ટરમાં બહુ ડિટેલમાં આપણે જાણીશું. તમે તમારી જિજ્ઞાસાને ટકાવી રાખજો, મારી સાથે બની રહેજો, બધા પ્રશ્નોનો જવાબ તમને મળશે. અર્જુનને કહ્યું, હે વૃષ્ણવંશી, જાણે કે બળજબરીથી તેમાં પરોવાયેલા હોય તે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં સાથી પ્રેરાય છે. આપણને બધાને પણ આ પ્રશ્ન થાય કે ભાઈ બધું જાણીએ છીએ, ભગવદ્ ગીતા વાંચી લીધી ને બધી થોડી ઘણી ખબર પડવા માંડી, તો મારાથી પાપ કર્મ કેમ થઈ જાય છે? આપણને એવું થાય ને, ઘણી વાર પાપ કર્મ થઈ જાય પછી ગિલ્ટી થાય. તો અર્જુનજી આપણને કે છે ને, ભગવાન એના જવાબમાં આપે છે કે રજોગુણથી ઉત્પન્ન થતો જે કામ છે ને, અને કામથી જે ઉત્પન્ન થતો જે ક્રોધ છે એનું મુખ્ય કારણ છે. ભગવાન કે છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી
અને દર્પણ ધૂળથી અને ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે ને, તેવી રીતે જીવાત્મા છે ને કામ વડે આવૃત રહે છે. કામ એટલે ઈચ્છાઓ, કામ એટલે ઈચ્છાઓ, કામ એટલે કામ વાસના, બધું આવી જાય. બરાબર. તો આ ભગવાન દાખલો આપે છે કે અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો હોય, ધારો કે અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો હોય તો થોડી તમે ફૂંક મારો, ધુમાડો સાઈડમાં જતો રહે અને કહેવાય અગ્નિ છે ભપ કરતો પ્રગટ થઈ શકે. તો મનુષ્ય માટે એક્ઝામ્પલ છે કે માણસના જીવનમાં બુદ્ધિ છે એટલે થોડું ઈઝી પડે, એને કહેવાય થોડી ફૂંક મારશો, થોડું જ્ઞાન આપશો તો એનો જે અંદર જે આત્મા છે તો ભગવાન કૃષ્ણનો શાશ્વત દાસ છે, પણ એ તો ભૂલી ગયો છે અત્યારે. થોડી ફૂંક મારશો તરત યાદ આવી જશે કે નહીં, મારા મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય આ છે. બરાબર. એટલે મનુષ્ય માટેનું એક્ઝામ્પલ. દર્પણ છે ધૂળથી, બરાબર. જે અરીસો, દર્પણને સાફ કરવામાં થોડી મહેનત થાય, તો પ્રાણીઓ માટે લાગુ પડે, વધારે મહેનત થાય, અઘરું છે એના માટે. ગર્ભાશયથી આવૃત. તમને ખબર છે માતાના ગર્ભમાં જયારે બાળક હોય 9 મહિના સુધી, તમે વિચાર કરો કે બહુ તકલીફ હોય, 9 મહિના પૂરા ના થાય ત્યાં સુધી એમાંથી છૂટી ના શકે. શાસ્ત્રો એમ કે છે કે ખૂબ જ પીડા છે એની અંદર. તમે વિચાર કરો કે તમને કોઈ કોથરામાં પૂરી દે, તમારા પગને માથું આમ કેવાય અડાડી દે અને આ રીતના રાખી દે, તમે કેટલી વાર, આપણે 2 મિનિટ ના રહી શકીએ. તો 9 મહિના સુધી એમાં રહેવું તો ખૂબ જ તકલીફ છે. એ વનસ્પતિને લાગુ પડે છે. બરાબર. એક્ઝામ્પલ છે, કમ્પેરેટિવ એક્ઝામ્પલ છે. વનસ્પતિને લાગુ પડે કે એમાંથી છૂટવું બહુ જ અઘરું છે. તો યાદ રાખવું કે આ જીવનનો આપણે ઉપયોગ ક્યાં કરવો, કેવી રીતના કરવો. બરાબર. પછી ભગવાને આપણને 3 એક્ઝામ્પલ તો આપી દીધા અને ભગવાને કહી દીધું કે તમે બધા પાપ કરો છો એનું કારણ કામ છે. હવે કામનું સ્થાન ક્યાં છે? હવે ધારો કે કોઈ એમ કે હા મેં જાણી લીધું કામ છે, હવે તો એનું તમને એડ્રેસ તો આપો, એટલે એને કહેવાય હરાવવાની હું કોશિશ કરું. એટલે ભગવાન એમ કે છે કે ઇન્દ્રિય, મન અને બુદ્ધિ છે ને એ કામના નિવાસ સ્થાન છે અને તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. ઇન્દ્રિય, મન અને બુદ્ધિ આ 3 છે કામ એટલે ઈચ્છાઓના જે સ્થાન છે, અને એના દ્વારા આજે જીવાત્માનું વાસ્તવિક જે જ્ઞાન છે એનાથી મોહિત થઈ જાય છે, ઢાંકી દે છે. પણ થોડીક ફૂંક મારો તો ઉપર જો બાળકો છે ભગવાનનું કીર્તન કરે છે, તરત કીર્તન કરતા થઈ જાય. એટલે આપણે 4 યુગમાં જોયું, બરાબર, અલગ અલગ જે ધર્મ છે, સતયુગમાં, દ્વાપર યુગમાં શું કરવું જોઈએ, કળિયુગની અંદર જપ કરવો જોઈએ. આ ખૂબ જરૂરી છે. તો કર્મેન્દ્રિય, હજી ભગવાન થોડુંક ડિટેલમાં જાય છે, હજી થોડુંક અંદર જાય છે કે કર્મેન્દ્રિયો છે જળ પદાર્થ કરતા ચડિયાતી છે. જળ પદાર્થ એટલે આપણું શરીર, શરીર કરતા જે કર્મેન્દ્રિયો છે ને એ ભગવાન કે ચડિયાતી છે. અને મન છે ને એ ઇન્દ્રિયો કરતા ચડિયાતું છે. મન ઇન્દ્રિયોની થોડીક આગળ આવે છે. અને બુદ્ધિ છે એ મન કરતા ઉચ્ચતર છે અને આત્મા છે એ બુદ્ધિથી પણ ઉચ્ચતર છે. એટલે કામનું સ્થાન આપણને ભગવાને કહી દીધું આગલા શ્લોકમાં, પણ એમાંથી ટોપ મોસ્ટ સ્થાન છે એ આત્માનું. ભગવાન હવે આપણને કહે છે કે બુદ્ધિથી પણ ઊંચું સ્થાન છે આત્માનું છે. બરાબર. તો અહીંયા તમે રથ જોવો છો તમારી સામે, કઠોપનિષદની અંદર આનો રેફરન્સ આવે છે. કઠોપનિષદમાંથી આ લીધેલું છે કે જે 5 ઘોડા છે, આગળ એ 5 ઇન્દ્રિય છે, એની જે લગામ છે એ મન છે, અને આગળ જે સારથી બેઠો છે એ બુદ્ધિ છે, અને પાછળ આત્મા બેઠો છે. એ જો આ બધાના સંગના કારણે છે ને આત્મા એન્જોય કરે છે, અને એ આત્મા જે એન્જોય કરે છે ને એટલે એને ભોગવવું પડે છે. કાલે કોઈક મને પ્રશ્ન પૂછતું હતું ને, આત્મા શું કામ હેરાન થાય છે? આત્મા આમ શાશ્વત છે, પણ આ બધાનો સંગ થાય છે ને એટલે એને ભોગવવું પડે છે. બરાબર. આનું આપણે બેસ્ટ એક્ઝામ્પલ આપી શકીએ કે મન, ઇન્દ્રિય અને બધાને કંટ્રોલ કરી દીધું હોય તો એ છે હરિદાસ ઠાકુર. બરાબર. તો આપણે જાણવું જોઈએ આત્માનો ખોરાક શું છે, આપણે ખબર હોવી જોઈએ. આપણે આત્માને જો ટ્રીટ કરીએ ને તો મન, બુદ્ધિ, ઇન્દ્રિયો એની મેળે, કારણ કે આત્મા તરત બુદ્ધિને કહે છે કે એ ભાઈ આ બાજુ નથી જવાનું. બરાબર. એટલે બુદ્ધિ તરત લગામ ખેંચશે, મનને ખેંચશે, અને મનને ખેંચશે એટલે ઘોડા કહેવાય, ઇન્દ્રિયો છે જે ઘોડા એ યોગ્ય દિશામાં ચાલશે. બાકી તમે વિચાર કરો કે આ બધા ઘોડા જે છે ઇન્દ્રિયોને તમે છૂટા મૂકી દો તો એ રથની શું હાલત કરવાના છે? તો આપણે બધા અત્યારે એ કરીએ છીએ. આપણે બધા આપણા ઘોડાને છૂટા મૂકી દીધા છે. મોજ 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 મોજ, મજા મજા મજા, સુખ સુખ ને સુખ, ઇન્દ્રિય ભોગ સિવાય વાત નથી. એટલે આપણે આ બધા ઘોડાઓને છૂટા મૂકી દીધા છે. આ ચેપ્ટરમાંથી આપણે શું શીખવું જોઈએ? બરાબર. કે સારા કાર્યો કરશો, પુણ્ય કાર્ય કરશો, સ્વર્ગીય ગ્રહો મળશે, પાપ કરશો, નરક ગ્રહો મળશે. જેવું તમે વાવશો એવું તમે લડશો. બહુ ઈઝી છે. બરાબર. તો કૃષ્ણજી માટે આપણે આપણું કહેવાય કે યજ્ઞ કરવો જોઈએ, એમને ભોગ ધરવું જોઈએ, જપ કરવો જોઈએ. સતયુગમાં ધ્યાન હતું, ત્રેતા યુગમાં અગ્નિ બલિદાન એટલે કે યજ્ઞ હતું, દ્વાપર યુગની અંદર મંદિર પૂજા એટલે કે વિગ્રહ પૂજા, અને કળિયુગમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ. તો બધા કૃપા કરી અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. હરે કૃષ્ણ મહામંત્રનો જપ જ શું કામ કરવો એનો રેફરન્સ પણ આગળ આવશે. બિલકુલ ચિંતા નહીં કરતા. એટલે આવતીકાલથી સેશન પૂરું થાય
પછી તમે તમારી પાસે જે કઈ માળા હોય એ માળા લઈને મારી સાથે બેસો. આપણે સેશનના અંતે આપણે એક માળા કરીશું સાથે મળીને. આ સાથે આ ચેપ્ટર અહીંયા હું પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ. નયા માતાજી રેકોર્ડિંગ સ્ટોપ કરી દેજો. હા પ્રભુ.